एवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते। तप्त काञ्चन गौरङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशात्मे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। सर्वने सादर प्रणाम। हरे कृष्ण। दंडवत प्रणाम। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण कीर्तिमान प्रभु जी। ओके, तो इस्कॉन नाम मंगलुरु स्थित श्री श्री राधा गोविंद મંદિરના પ્રમુખ નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત અને એમના માર્ગદર્શન અને એમના સલાહ સૂચન હેઠળ શ્રીમદ ભગવદ્ ગીતાને સમજવાનો આપણે જે ઓનલાઈન કોર્સ અભ્યાસ છે એના 45મા બેચમાં આપણા લેવલ 1ના ગુજરાતીના ભાષામાં સવારના 6 વાગ્યામાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે। ગઈકાલે આપણે શરૂઆત કરી હતી આ યજ્ઞનો। એટલા અને યજ્ઞ આપણે એ રીતે કહી શકીએ કારણ કે આમાં સરસ મજાનું આપણે આધ્યાત્મિક ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણે લઈ રહ્યા છીએ કે જે આપણને 18મા અધ્યાયમાં પણ ભગવાન છેલ્લે આપણને કહેશે કે જે આ ગીતાનું અધ્યયન કરે છે, ગીતાનું પાઠન કરે છે, એ પણ એક જાતનો પોતાના બુદ્ધિ દ્વારા યજ્ઞ કરી રહ્યો છે। એટલા માટે આને આપણે ગીતા યજ્ઞ તરીકે કહી શકીએ। અને આ ગીતા આ યજ્ઞમાં આપણે બધા જોડાયેલા છે, બધા આપને ફરીથી આપને ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌનો। અને એ રીતે ગઈકાલે આપણે પહેલો અધ્યાય કમ્પ્લીટ કર્યો કે જેનું નામ હતું અર્જુન વિષાદ યોગ અથવા તો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિનું નિરીક્ષણ। અને આજે આપણે એ યજ્ઞમાં આગળ વધી રહ્યા છે। આજે આપણે બીજો અધ્યાય લેશું। બીજા અધ્યાયનું નામ છે ગીતાનો સાર અથવા તો ગીતા સારાંશ। અને શરૂ કરતા પહેલા આપણે ગઈકાલે થોડી ઘણી બધી ભૂમિકા બધી સમજ્યા, કેવી રીતે વોટ્સઅપ ગ્રુપનું બધું સંચાલન થાય છે, કેવી રીતે બધી આપણે ક્લાસરૂમનું સંચાલન આપણે કરશું, કેવી રીતે આપણે પ્રશ્નોત્તરી લેશું, કેવી રીતે આપણે બધા ક્વિઝ સોલ્વ કરવાની હશે જેથી કરીને આપણને સર્ટિફિકેટ પ્રાપ્ત થાય। અને ત્યાર પછી આપણે અધ્યાયની શરૂઆત કરી હતી અને એમાં આપણે અર્જુનના રિલેટેડ જે 4 પ્રશ્નો હતા એ આપણે સરસ રીતે આપણે ડિસ્કસ કર્યા હતા। તો કોણે આમાંથી ગઈકાલે જે પહેલો અધ્યાય જે આપણે કમ્પ્લીટ કર્યો એની ક્વિઝ કમ્પ્લીટ કરી લીધેલી છે? જેણે કમ્પ્લીટ કર્યું એ ચેટ બોક્સમાં લખી શકે છે અથવા તો પોતાનું હેન્ડ રેઝ કરી શકે છે। પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ છે એના તરફથી એ લોકોએ ક્વિઝ સોલ્વ કરવી બી જરૂરી છે આપણે। કૃષ્ણકુમારી માતાજી, ગોપાલ પ્રભુજી, પર્ટિક્યુલરલી જે નવા પાર્ટિસિપન્ટ મને લાગે છે અને જે લોકોએ કન્ફર્મ કરેલું છે કે પોતે ફર્સ્ટ ટાઈમ જોઈન કરેલા છે એના હું નામ બોલું છું। ડિમ્પલ માતાજી, પછી આપણે આ
ખુશ્બુ માતાજી પણ નવા લાગે છે, શ્રુતિ માતાજી, પછી આપણે દીપા માતાજી, સાગર પ્રભુજી, ઈશા માતાજી, આ બધામાંથી કોણે કોણે ગઈકાલે પહેલા અધ્યાયની ક્વિઝ સોલ્વ કરી લીધી? દર્શના ત્રિપાઠી માતાજી, શિલ્પા માતાજી, ચેટ બોક્સમાં સાગર પ્રભુજી લખે છે કે એમને કરી લીધી છે. ખૂબ સરસ. ચલો પ્રભુજી, કેવો રહ્યો આપનો અનુભવ અત્યાર સુધી વર્ણવો. હાલાકી બહુ નાનો અનુભવ છે, ફક્ત પહેલો અધ્યાય જ આપણે કવર કર્યો છે અને એની આપણે ક્વિઝ સોલ્વ કરેલી છે, તો અત્યાર સુધીનો આપનો સંક્ષિપ્તમાં અનુભવ વર્ણવો. હરે કૃષ્ણ સાગર પ્રભુજી, થોડો સંક્ષિપ્તમાં આપનો પરિચય આપશો તો પણ ગમશે. ડિમ્પલ માતાજી કે છે કે નેટ પ્રોબ્લેમ હતો એટલા માટે નહોતું ખુલ્લું, શકી આજે કરશે. સરસ માતાજી, આજે એમ હોય તો બંને અધ્યાયને એક સાથે કરી લેજો. ઓકે સાગર પ્રભુજી, આપ થોડું મારા ખ્યાલથી શેરિંગમાં આપને કંઈક પ્રોબ્લેમ લાગે છે. આપ વિડીયો ઓન ન કરી શકો તો એમને પણ બોલી શકો છો, સંક્ષિપ્તમાં આપનો અનુભવ વર્ણવી શકો છો. હરે કૃષ્ણ. ઓકે ચાલો, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે જોઈએ કે આપણે આ બીજા અધ્યાયને આપણે ગીતા સારાંશ અથવા ગીતાનો સાર શું કામે કહીએ છીએ આપણે? કારણ કે ગઈકાલે આપણે જે પહેલો અધ્યાય કર્યો એમાં અર્જુનના 4 પ્રશ્નો હતા અને પાંચમું એટલે કે પોતે કન્ફ્યુઝન હતો અને ડાઉટમાં હતો. તો ભગવાન શ્રી કૃષ્ણ એના 5 પ્રશ્નોના અને કન્ફ્યુઝન એની જે દ્વિધા હતી એના આપણને જવાબ આપી દે છે. એટલા માટે આપણે એને ગીતાનો સાર કહી શકીએ. અને બીજું એટલા માટે આપણે એને ગીતાનો સાર કહી શકીએ કારણ કે બધા પ્રશ્નોનો જવાબ મળ્યા પછી 54મા શ્લોકમાં જ્યારે અર્જુન આ અધ્યાયના 54મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું? કોને કહેવાય સ્થિત પ્રજ્ઞ માણસ? અથવા તો જે સ્થિત પ્રજ્ઞ હોય એનું જીવન આચરણ કેવું હોય, કેવી રીતે ચાલે, ઉઠે, બેસે. તો એના સંદર્ભમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ 55 થી લઈને, શ્રુતિ માતાજી કહે છે કે મેં પણ ક્વિઝ ખુલ્લી નથી, આજે ફરીથી થાય. જી શ્રુતિ માતાજી, બધા ટ્રાય કરજો, પ્રયત્ન કરજો. ડે ટુ ડે કરતા રહેશો ને તો બહુ આપણે તાજું હશે ને તો જલ્દી ને જલ્દી આપણા માઇન્ડમાં છે ને ફ્રેશ થઈને આપણે ઇન્સ્ટોલ થઈ જશે. એટલે કે બધાને વિનંતી છે કે ડે ટુ ડે જો ક્વિઝ સોલ્વ કરી લેશે બહુ વધારે સમય બી નહીં લાગે, હાર્ડલી 10-15 મિનિટ જેવો સમય લાગશે. અને જો બધા સારાંશ બધું ડિટેલમાં વાંચશો તો કદાચ 5-10 મિનિટ વધારે એક્સ્ટ્રા લાગે, પણ અડધી કલાકથી વધારે તો કોઈ કાળે તમારો સમય વધારે લાગશે જ નહીં. તો બધાને વિનંતી છે કે 15-20 મિનિટ જેવો સમય આપીને બધા ક્વિઝ સોલ્વ કરી લે. તો આ રીતે ભગવાનને પછી જ્યારે 54મા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું છે, એનું જીવન આચરણ કેવું હોય છે, તેના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 55 થી લઈને 72મા શ્લોક સુધીમાં સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા આપે છે અને એનું જીવન આચરણ કેવું હોય છે એ બધું સમજાવે છે. પણ મહત્વની વાત એ છે કે 55 થી લઈને 72મા શ્લોકમાં એટલે કે 18 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બાકીના જે અધ્યાયોમાં બીજાથી લઈને 18મા અધ્યાય સુધીમાં જે જ્ઞાન આપે છે ને બધાને આપણને ટચ એન્ડ ગો કરીને આપણને કહી દે છે. તો એ રીતનું સેન્સમાં પણ આપણે કહી શકીએ કે આ ગીતાનો સાર અથવા બીજો અધ્યાય ગીતાનો સારાંશ તરીકે આપણે ઓળખીએ છીએ. એકવાર બતાવશો ક્યાં આવે? જી દીપા માતાજી, શું જોવે છે? શું બતાવું આપને? ક્યાં આવે? ક્વિઝ નું પૂછો છો કે શેનું પૂછો છો? ઓકે તો આ રીતે આપણે બીજા અધ્યાયને ગીતાનો સારાંશ અથવા ગીતાનો સાર કહીએ છીએ. બધા જો ફટાફટ થોડું ઘણા પ્રશ્ન હોય આ ક્વિઝ તો ક્વિઝ દીપા માતાજી આપણને વિજય માતાજી લાસ્ટમાં શેર કરી દેશે. વિજય માતાજી અત્યારે થોડું સંક્ષિપ્તમાં જલ્દી શેર કરી દો ને કેવી રીતે ક્વિઝની સોલ્વ કરવાની છે, પ્રશ્ન છે તો. હા પ્રભુજી. હરે કૃષ્ણ વિજય માતાજી. હા પ્રભુજી. ક્વિઝના માટે ક્વેશ્ચન છે દીપા માતાજીનો, પ્લીઝ એમને બતાવી દો ને ક્યાં આવે છે અને શું છે. હા પ્રભુજી, હું આન્સર કરી દઉં છું અને શોર્ટ વિડીયો પણ રાખી દઈશ ગ્રુપમાં. ઓકે સરસ માતાજી, ધન્યવાદ. ઓકે તો હવે આપણે આગળ વધીએ. આ અધ્યાય થોડો મોટો છે, આપણે 72 શ્લોક છે અને બહુ અગત્યના ટોપિક આપણે કવર કરવાના છે. તો સૌથી પહેલા આપણે જોઈએ કે અર્જુનના પ્રશ્નો ક્યાં હતા. કોણ કહેશે અર્જુનના ક્યાં પ્રશ્નો હતા પહેલા અધ્યાયમાં? અક્ષય પ્રભુજીને છોડીને કોઈ જવાબ આપો. ચાલો, જે નવા પાર્ટિસિપન્ટ હોય એમાંથી કોઈ જવાબ આપો. હરે કૃષ્ણ, ફટાફટ, આપણે સમયનો ઉપયોગ કરવાનો છે. જી દર્શના માતાજી બોલો. ચાલો. કરુણા,
કોઈ હમ, આનંદ નથી, પાપ અને કૌટુંબિક પરંપરા. ઓકે, સરસ. દર્શના માતાજી બી રિપીટર છે, પણ જો કોઈ નવા પાર્ટિસિપન્ટ હજી જવાબ આપ્યો હોય તો બહુ સરસ, ખુશી થાય. અને અક્ષય પ્રભુજી, જેમ આપણે મહેશ પ્રભુજી છે ને, મહેશ પ્રભુજી સવાલ પૂછવામાં પહેલા હોય છે, એવી જ રીતે અક્ષય પ્રભુજી પણ છે ને જવાબ આપવામાં પહેલા હોય છે. પણ રિપીટર તરીકે એમને હું કહું છું કે ભાઈ ક્યારેક ક્યારેક એમને હું શાંત કહું કે તેના સિવાય મને જવાબ આપો, બાકી નહીં તો અક્ષય પ્રભુજી પાસે તો હંમેશા જવાબ હાજર જ હોય છે. જી રણમય માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ રણમય માતાજી. ઓકે, ચાલો. તો આ રીતે જે પ્રમાણે દર્શના માતાજીએ કીધું છે, આપણે ગઈકાલે પહેલા અધ્યાયમાં કવર કરેલું હતું. જી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે. કોઈ આનંદ નથી. હા, એ આપી દીધો અક્ષય પ્રભુજીએ જવાબ. ઓકે, સરસ. તો ડેફિનેટલી આ પ્રમાણે અર્જુનના 4 પ્રશ્નો હતા. કરુણા એટલે કે એવી બધાના પોતાના સગા વહાલા આપતજનોને જોઈને એના મનમાં કરુણા, પ્રેમ, લાગણી જન્મે છે. એને લાગે છે કે આ બધાને મારીને પણ જો મને ગાદી મળી જશે તો હું કેવી રીતે ગાદીનો પણ આનંદ ભોગવી શકીશ. અને પછી એને પાપવૃત્તિ લાગે છે કે ભાઈ મારા ગુરુજનો અને જેના ખોળામાં રમ્યો છું એ બધાની જો હત્યા કરીશ તો પણ મને પાપ લાગશે. પોતાના સેમ યુદ્ધ કરવા એટલા કે એક પાપ છે જ. જય શ્રુતિ માતાજી, બરોબર પ્રયત્ન કર્યો, સરસ. અને કૌટુંબિક પરંપરાઓ એટલે કે ખાલી પોતાના પૂરતું નથી વિચારતો, પણ સમાજ અને પોતાના પૂર્વજો સુધી પોતે વિચારે છે કે કેવી પરિસ્થિતિ સર્જાશે સમાજમાં, કેવી રીતે સમાજનું આપણે કહી શકીએ કે અણવાંછિત પ્રજાને બધી ઉત્પન્ન થશે. અને અસમંજસ એટલે કે ભાઈ એની સમજાતું નથી કે ભાઈ મારે યુદ્ધ કરવું તો શું કામે કરવું, યુદ્ધમાં જીતવા માટે મારા માટે બેનિફિશિયલ છે કે ભાઈ સામેવાળા પક્ષ જીતે એના માટે સારું છે. આવું એના મનમાં કન્ફ્યુઝન થાય છે. તો આના સંદર્ભમાં પછી હવે ભગવાન આપણને આ અધ્યાયમાં એના પ્રશ્નોના જવાબ આપશે અને બહુ સરસ મજાનું જ્ઞાન આપશે. તો બીજા શ્લોકમાં કહે છે કે ભગવાને કહ્યું, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. તેનાથી ઉચ્ચતર લોક નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. તો આપણે જેમ ગઈકાલના અધ્યાયમાં આપણે 47 શ્લોક કવર કર્યા, એમાં આપણે જાણ્યું કે અર્જુન અને સંજય દ્વારા જ, અને પહેલો શ્લોક એકમાત્ર ધૃતરાષ્ટ્ર દ્વારા બોલવામાં આવે છે. બાકી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા એક પણ શ્લોક આપણે બતાવવામાં આવતો નથી. અને આ બીજા અધ્યાયના બીજા શ્લોકમાંથી ભગવાન શ્રી કૃષ્ણ બોલવાનું શરૂ કરે છે. તો આવી રીતે આપણે કહીએ કે આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને થોડો ઘણો હલકોસો ઠપકો આપે છે. એ શું કહે છે કે ભાઈ તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? એટલે કે જ્યારે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર પોતે ઉભેલો છે, સામે ક્ષત્રિય તરીકે પોતાનો સ્વધર્મ છે, કારણ કે સામેવાળા લોકો એને લલકાર આપે છે, પડકારે છે, તો યુદ્ધ કરવો જોઈએ. એની બદલે એના મનમાં આવા બધા કરુણા, લાગણી, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા, એવા બધા પ્રશ્નો ઉદ્ભવે છે અને પોતાને કન્ફ્યુઝન થાય છે. આ બધી ચીજોને ભગવાન શ્રી કૃષ્ણ મલિનતા તરીકે વર્ણવે છે કે ભાઈ આવી મલિનતા તારા મનમાં ક્યાંથી આવી? ક્ષત્રિય તરીકે અને યુદ્ધભૂમિમાં ઉભા આવું બધું તું વિચારે છે? પછી કહે છે કે જીવનનું મૂલ્ય સમજનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી. એટલે કે ભગવાન હવે જે જ્ઞાન આપવા જઈ રહ્યા છે, હવે એની ભૂમિકા બાંધે છે. આના સંદર્ભમાં અહીંયા ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આપણે જે મનુષ્ય જીવન આપણને મળ્યું છે એનું લક્ષ્ય શું છે, એનું મૂલ્ય શું છે, કેટલું કિંમતી મનુષ્ય જીવન આપણને મળ્યું છે. તો એ મનુષ્ય જીવનનો આપણે કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ અને કેવું જ્ઞાન કેળવવું જોઈએ, એના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ભૂમિકાના રૂપમાં બતાવે છે. અને અર્જુનને કહે છે કે ભાઈ જે પ્રમાણે તું વર્તસ એ પ્રમાણે જીવનનું મૂલ્ય તું જાણતો નથી. અને એના ન જાણવાના પ્રમાણે શું રિઝલ્ટ આવે છે પણ શું કહે છે કે તેનાથી ઉચ્ચતર લોકની નહીં પરંતુ અપયશની પ્રાપ્તિ થાય છે. એટલે કે મનુષ્ય જીવનમાં આપણે શું છે કે ભાઈ સારો ઉપયોગ કરીને ભગવાનને પ્રાપ્ત કરવા માટે આપણે ઉચ્ચતર લોકમાં આપણે આગળ વધવાનું છે. પણ જો એ રીતે આપણે મનુષ્ય જીવન ન વાપરીએ અને આપણે આપતું ફાલતું આપણા ભૌતિક દુનિયાના મોહ માયામાં જ આપણે અટવાયેલા રહીએ તો આપણે અધોગતિ થાય. હોઈ શકે આપણને આગલો જન્મ મનુષ્ય જીવન ન બી મળે. એટલે કે આ રીતે ભગવાન એની ભૂમિકા બાંધે છે અને એ પછી હવે આપણને સમજાવશે. પણ આ બધા કરતા વધારે મહત્વનું એ છે કે જે વેદ વ્યાસ મુનિ આ ભગવદ્ ગીતા ગણેશ ભગવાન દ્વારા લખાવેલી હતી, એ શું લખે છે? જ્યારે ભગવાન બોલવાનું શરૂ કરે છે ત્યારે ભગવાન અવાજ. કેમ એમ નથી કહેતા કે ભાઈ કૃષ્ણ બોલ્યા, વાસુદેવ બોલ્યા, દેવકી પુત્ર બોલ્યા, નંદનંદન બોલ્યા, એવું કાંઈ સંબોધન નથી કરતા, પણ શું કહે છે કે ભગવાન ઉવાચ. તો આના સંદર્ભમાં આપણે જોઈએ કે ભગવાનની આપણે અનુભૂતિ જે છે એ 3 તબક્કામાં આપણે કરી શકીએ. 3 રીતે આપણે ભગવાનને સમજી શકીએ, ભગવાન વિશે જાણી શકીએ, ભગવાન વિશે જ્ઞાન મેળવી શકીએ. પહેલું શું છે? બ્રહ્મ. એટલે કે ભગવાનને એક આપણે પ્રકાશ, જ્યોતિ અને ઉર્જા તરીકે સમજીએ તો. અને બીજું શું છે? પરમાત્માના રૂપમાં. અને ત્રીજું શું છે? ભગવાનનું દ્વિભુજા અથવા શરીરધારી રૂપ. હવે આમાં શું છે? ભક્તોના બધાના અલગ અલગ તબક્કા હોય છે.
જે લોકો ભગવાનને નિરાકાર અથવા નિર્ગુણ સમજતા હોય છે, નિર્વિશેષ સમજતા હોય છે, એ લોકો શું સમજે છે કે ભગવાન એક શક્તિ છે, ભગવાન એક ઉર્જા છે અને ભગવાન એ રીતે પ્રકાશ છે અને એવી રીતે એ પ્રકાશ ઉર્જામાં પોતે પોતાની જાતને વિલીન કરવા માટે પ્રયત્ન કરે છે અને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. અને એનાથી આગળનો તબક્કો શું છે કે કોઈ શું સમજે છે કે ભાઈ ભગવાન જે છે પરમાત્મા છે અને પરમાત્મા તરીકે આપણા હૃદયમાં એમનો વાસ છે. અને એવી રીતે એ લોકો જ્ઞાન યોગમાં પ્રવૃત્ત થાય છે, વધારે ને વધારે જ્ઞાન શાસ્ત્રોને બધાનું પઠન કરીને એ જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરવાની અથવા તો ભગવાનનો આત્મ સાક્ષાત્કાર તરફ અથવા તો પરમાત્માને નિહાળવાના તરફ એ લોકો આગળ વધે છે. આમાં પણ આપણે કહી શકીએ કે થોડા ઘણા આપણે હઠ યોગી અને અષ્ટાંગ યોગી લોકો સામેલ હોય છે. અને જે ત્રીજો તબક્કો જે છે ભગવાનના દ્વિભુજા રૂપ અથવા ભગવાનનું શરીરધારી રૂપ, એટલે કે જે ભગવાનના ભક્તો હોય છે, એ જે ભક્તો કેવી રીતે ભગવાનની ભક્તિ કરે છે તો કે ભગવાનના સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે. સાકાર રૂપ એટલે કે ભગવાનને આકાર છે, ભગવાન નિર્વિશેષ નિર્ગુણ નિરાકાર નથી, પણ આકાર સહિત સરસ મજાનું દેહધારી રૂપ છે ભગવાનનું અને દ્વિભુજા રૂપ છે, શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ છે, મુકુટધારી છે, બંસીધારી છે અને એવી રીતે એમાં ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે. ભગવાનની સેવા કરે છે, ભગવાનની પૂજા કરે છે, ભગવાનની અર્ચના કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનના મંદિરે દર્શને જાય છે. આમાં આપણે કહી શકીએ છીએ આપણે બધા આમ આદમી જે આપણે કહીએ ને કે જે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થતા હોય, આ બધા ભગવાનના સારા ભક્તોને એવા આપણે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાય છે. બાકી બે કેટેગરીમાં આપણે જો કહીએ ને તો જે કહીએ ને કે જે નિરાકાર નિર્વિશેષ અને નિર્ગુણવાદી જે છે, ભગવાનને આવી રીતે હઠ યોગ, અષ્ટાંગ યોગ અને એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, જે બહુ કપરો માર્ગ છે આપણે. અને એ જ ભગવાન આપણને છઠ્ઠા અધ્યાયમાં પણ આજે જ ડિટેલમાં સમજાવશે. તો આપણા માટે આપણે કહી શકીએ કે ભગવાનને પ્રાપ્ત કરવા અથવા ભગવાનની અનુભૂતિ કરવી, ભગવાનના ભક્ત બનીને ભગવાનના સાકાર રૂપમાં જો આપણે ભગવાનની ભક્તિ કરીએ, એ બહુ સહજ છે આપણા માટે અને ઘણું ખરું આપણને મદદરૂપ થાય છે. તો આ રીતે ભગવાનની આપણે 3 તબક્કામાં આપણે અનુભૂતિ કરી શકીએ. હવે વેદ વ્યાસ મુનિના જે પિતા જે છે એટલે પરાશર મુનિ, એ પણ ભગવાનનું ઐશ્વર્ય બતાવે છે. કારણ કે તમને ખ્યાલ હોય તો ગઈકાલે આપણે જે પહેલો અધ્યાય લીધો એમાં ક્યાં 5 અગત્યના ટોપિક આપણને ભગવદ્ ગીતામાંથી જ્ઞાન મળશે? કોણ કહેશે? ભગવાન, જીવ, ભક્તિ, પ્રકૃતિ, કર્મ અને કાળ. બરાબર, સરસ. મેં કીધું ને અક્ષય પ્રભુજી તો હંમેશા રેડી હોય છે, એકદમ રેડી રેકોર્ડર છે આપણે. અને અક્ષય પ્રભુજી પણ ઘણા વખતથી આપણે એઝ અ રિપીટર તરીકે જોડાયેલા છે. તો આવી રીતે શું છે, આપણે પણ આ બધામાં છે ને પાર્ટિસિપેટ કરવું જરૂરી છે. કારણ કે પ્રશ્ન પૂછવા જરૂરી છે, પ્રશ્ન ક્યારેક પૂછાય તો એનો આપણે જવાબ આપવો જરૂરી છે. જરૂરી નથી હર વખતે બધા જવાબો આપણને જાણતા જોઈએ, પણ પ્રયત્ન તો કરી શકીએ. અડધો જવાબ જાણતા હોય તો અડધો આપવાનો, ઇવન ક્યારેક ખોટો જવાબ બી આપણે જાણતા હોય ને તો પણ આપણે આપવાનો. તો જ આપણને ખબર પડશે કે ભાઈ મેં જે જવાબ આપ્યો છે એ ખોટો છે. પણ આપણે જો શાંત રહી જશું તો આપણને પોતાને ખબર નહીં પડે કે ભાઈ ખોટું જાણવું જ્ઞાન મેળવ્યું છે કે સાચું જ્ઞાન મેળવ્યું છે. એટલે કે આવી રીતે સવાલ જવાબમાં આપણે પોતાને પાર્ટિસિપેટ કરવાનું છે, ઇન્વોલ્વ કરવાનું છે. કારણ કે તમે જોજો આજે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે ને, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે પણ છે ને એક સરસ મજાના પ્રશ્નોત્તરીના રૂપમાં છે, કાવ્યના રૂપમાં છે. ભગવાન જ્ઞાન આપે છે, અર્જુનને પ્રશ્ન થાય છે, અર્જુન પ્રશ્ન પૂછે છે. આખી ભગવદ્ ગીતામાં કહીએ ને તો બહુ 14 મહત્વના પ્રશ્ન અર્જુન પૂછે છે. અને ક્યારેક ક્યારેક કોઈ પ્રશ્નના પેટા પ્રશ્ન તરીકે બીજા એમાં 8 પ્રશ્નો આવેલા હોય છે, ક્યારેક 6 પ્રશ્નો આવેલા હોય છે. એટલે કે એકચ્યુઅલ જો ગણતરી કરવા જઈએ તો કદાચ હોઈ શકે 40 થી 50 પ્રશ્નો અર્જુન પૂછે છે. પણ બહુ મહત્વના શ્લોક આવી રીતે 14 શ્લોકમાં આવી રીતે અલગ અલગ પ્રશ્નો પૂછે છે. તો પ્રશ્ન પૂછવા બી જરૂરી છે અને એ રીતે જવાબ આપવો બી જરૂરી છે જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે. હવે જ્યારે પરાશર મુનિ શું કહે છે, ભગવાનના ઐશ્વર્ય તરીકે વિશે બતાવે છે. તો કે ઉપરકો શ્લોકમાં પરાશર મુનિ જે શ્રીલ વ્યાસદેવના પિતા છે, શ્રી ભગવાન વિશે કહે છે કે ધન, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ, જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે અને તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. અહીંયા મહત્વનો શબ્દ શું છે? સર્વ માત્રામાં, એટલે અથવા તો સંપૂર્ણ માત્રામાં. આપણે જોઈએ એક એક ભગવાનનું જે ઐશ્વર્ય જે છે થોડું થોડું ડિસ્કસ કરીએ અને કેવી રીતે સંપૂર્ણ માત્રામાં રહેલો છે એ પણ આપણે સમજીએ. સૌથી પહેલા તો સુંદરતા. તો કૃષ્ણ ભગવાનનું નામ જ જે કૃષ છે, કૃષ એટલે કે સંસ્કૃતમાં કૃષ શબ્દ ઉપરથી લેવામાં આવેલું છે. તો કૃષ શબ્દનો મતલબ શું? કે બધાને પોતે પોતાની તરફ આકર્ષિત કરે અને બધા લોકો પણ એના તરફ આકર્ષિત થાય. એટલે કે 2 વે ટ્રાફિક જેવું છે, બોથ વે એટ્રેક્શન છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણ પણ બધાને પોતાના તરફ આકર્ષિત કરે છે અને બધા લોકો પણ ભગવાન શ્રી કૃષ્ણ તરફ આકર્ષિત થાય છે. આટલી સરસ ભગવાનનું સરસ મજાનું શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ છે. એટલી સરસ ભગવાનની સુંદરતા છે. પછી બીજું શું છે? તો કે સમૃદ્ધિ.
આપણે જાણીએ છીએ કે ભાઈ લક્ષ્મીજી વિષ્ણુના ચરણોમાં રહે છે. આમ જોવા જાવ તો સાક્ષાત લક્ષ્મી જે છે એ ભગવાનની સેવામાં રહેલા છે અને એમના ચરણોમાં રહેલી છે. એટલે કે જે લક્ષ્મી દ્વારા બધી સમૃદ્ધિ આપણને મળે છે એ લક્ષ્મી પણ તો પોતે ભગવાનની સેવામાં રહેલી છે. એટલે કે ભગવાન પાસે બધી ટાઈપની સમૃદ્ધિ છે. અને થોડુંક બીજી સેન્સમાં પણ આપણે સમજીએ, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની દ્વારિકા નગરી વસાવે છે તો દ્વારિકા નગરી પણ સોનાની નગરી કહેવાય છે. અને ત્યાં બધો ઐશ્વર્ય અને સમૃદ્ધિ બધી રહેલી હતી. નગરજનો પણ બધા સુખી હતા. એક એક રાણીઓ માટે બધા એક એક મોટા મોટા મહેલો હતા અને પ્રજાઓ પણ સારા સારા એવા બધા રહેઠાણોમાં ને બધા રહેતા હતા. બધી રીતે સમૃદ્ધ હતું દ્વારકા નગરી. પછી ખ્યાતિ. આજે ભગવાન શ્રી કૃષ્ણની જે ખ્યાતિ છે, 5000 વર્ષ પહેલા જ્યારે એમણે અવતરિત થયા અને અત્યારે નથી આપણી સામે, તેમ છતાં પણ એમની ખ્યાતિ તો દિન પ્રતિદિન વધતી જ જાય છે. એમની ખ્યાતિ ક્યારેય ઓછી થતી નથી. અને ક્યારે કોઈ કપરો સમય આવે છે ત્યારે તો બધા લોકો એની પાછળ ઓરદોટ મૂકે છે. કેમ કે કોરોના કાળ દરમિયાન વખતે ઘણા લોકો ભગવાનના ભક્ત થઈ ગયા હતા. આવી રીતે ભગવાનની જે ખ્યાતિ છે દિન પ્રતિદિન વધતી જાય છે. ભગવાનની ખ્યાતિ ક્યારેય ઓછી થતી નથી. શક્તિ. ભગવાનમાં બધી ટાઈપની શક્તિઓ રહેલી છે. ભગવાનની જે શક્તિઓ જે છે એનું 3 ભાગમાં વિભાજન થયેલું હોય છે. ભગવાનની આંતરિક શક્તિ, મધ્યસ્થ શક્તિ અને બાહ્ય શક્તિ. આ બધી ચીજો આપણે જેમ જેમ આગળ વધશું એમ આપણે ડિસ્કસ કરશું. પણ અહીંયા થોડી બીજી સેન્સમાં આપણે જોઈએ તો ભગવાન જ્યારે બાળ ગોપાલ હતા ત્યારે પણ એમણે કેવી બધી શક્તિઓ દાખવેલી હતી. કાળિયા નાગને નાખ્યો હતો, ગોવર્ધન પર્વત પોતાની ટચલી આંગળી ઉપાડેલો હતો, ઘણા બધા અસુરોનો એમણે વધ કર્યો હતો, કંસ મામાનો પણ વધ કર્યો હતો. અને આ બધાનો જ્યારે એમણે વધ કર્યો ત્યારે પોતે તો બાળક હતા, નાના હતા. ઇવન કોઈ શસ્ત્ર વિના એણે બધાનો વધ કરેલો છે. કોઈ શસ્ત્ર એણે પોતાના હાથમાં નથી લીધેલા આ બધાનો વધ કરવામાં. તો આવી બધી અપૂર્વ શક્તિ એમનામાં રહેલી હતી. અને જ્ઞાન. જે ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને અર્જુનને આપ્યું અને અર્જુન મારફત દ્વારા આપણને મળી રહ્યું છે, ત્યારે આજે પણ આપણે જ્ઞાનને સમજવા માટે કેટલી બધી કોશિશ કરીએ છીએ, કેટલા બધા પ્રયત્ન કરીએ છીએ. આપમાંથી બધા અત્યારે લેવલ 1માં જોડાયેલા છો. ઘણા લોકો આગળના લેવલ 2, 3, 4, 5માં પણ કમ્પ્લીટ કરેલા છે. ઘણા લોકોએ દીક્ષા પણ લીધેલી છે. તેમ છતાં પણ એ જ્ઞાન આપણે જેટલું મેળવીએ, હર વખતે આપણને કંઈક ને કંઈક એવું નવું લાગે છે. એ કંઈ ને કંઈક જાતની ખાણ છે. આપણે જેટલું આપણે ખોદીએ ને હર વખતે કંઈક ને કંઈક આપણને મળે છે. કંઈક ને કંઈક નવું જ આપણને મળે. આ રીતે ભગવાને જે જ્ઞાન આપેલું છે એ રીતે આપણે કહીએ ને અપૂર ભંડાર આપણને આપેલો છે. હવે આ બધી ચીજો જે ભગવાન પાસે રહેલી છે, સાથે સાથે ત્યાગ ભાવના પણ ભગવાન સાથે સંપૂર્ણ રીતે રહેલી છે. તમે કહેશો કેવી રીતે ભગવાન પાસે ત્યાગ ભાવના છે? તો ભગવાન પાસે જે કાંઈ પણ બધું છે, ભગવાને પોતે કાંઈ પોતાની પાસે રાખીને બેઠા નથી. ભગવાને બધું આપણને આપી દીધું છે. જે આપણને ભગવાન આગલા 9મા અધ્યાયમાં પણ બધું બતાવશે કે પોતે પોતાની પાસે રાખીને કાંઈ બેઠેલા નથી. તેમ છતાં પણ પોતે બધાની અંદર બી છે અને બહાર બી છે. હવે આને પણ થોડુંક આપણે બીજા શબ્દોમાં સમજી લઈએ. જેમ કે માની લો ભગવાન જ્યારે જૈનમાં ત્યારે અથવા તો પ્રગટ થયા ત્યારે તરત ને તરત એમની માતાનો ત્યાગ કરવો પડ્યો, દેવકી માતાનો ત્યાગ કરવો પડ્યો, એમના પિતાનો વસુદેવજીનો એમણે ત્યાગ કરવો પડ્યો. એક નાનું બાળક હતું જેને કહીને હજી તો કલાકોય નથી થયા પ્રગટ થયાને, અને આવી રીતે એમણે પોતાના માતા પિતાનો ત્યાગ કરવો પડ્યો. પછી એમની જે રાધા રાણી જે સૌથી પ્રિય હતા, જ્યારે વૃંદાવનમાં બધી લીલાઓને બધું થાય છે અને પછી જ્યારે કંસ મામાનો વધ કરવા પોતે મથુરા જાય છે એમના આમંત્રણના આપવાના હિસાબે, ત્યારે પણ શું છે, રાધા રાણીને પોતે ત્યાગે છે. પોતાની વાલી ગોપીઓને બધાને ત્યાગે છે. પોતાના ગ્વાળ મિત્રોને બધાને ત્યાગે છે. પોતાની વ્રજભૂમિને પોતે ત્યાગે છે અને મથુરા જાય છે કંસ મામાના આમંત્રણને પ્રાપ્ત કર્યા પછી. તો આવી રીતે પણ ત્યારે એમણે બધું ત્યાગ કર્યું અને પછી બહુ આપણે કહીએ કે ક્યારેય ફારક નથી, તે પાછા પોતે વૃંદાવનમાં ને રાધા રાણીને મળી બી નતા શીખ્યા. અને પછી જ્યારે પોતે પોતાની દ્વારકા નગરી વસાવે છે અને જ્યારે પોતાની લીલા સમેટીને પોતાનો દેહ ત્યાગ કહી શકીએ આપણે, ને જ્યારે પોતે ફરીથી પાછા પોતાના ગોલકધામમાં જાય છે, એની પહેલા પણ પોતે દ્વારકા નગરી અને જે આખો યદુવંશ હતો એનો પણ નાશ થાય છે. તો જો ભગવાને કાંઈ સાથે લઈને નથી ગયા, એની સાથે બધી ચીજોનો ત્યાગ કરી દીધો છે. આ રીતે આપણે જોઈ શકીએ કે ભગવાને પોતાના અંગત વ્યક્તિઓનો ત્યાગ કર્યો, માતા પિતા રાધા રાણી બધાનો પણ ત્યાગ કર્યો, પોતાની વાલી વ્રજભૂમિનો ત્યાગ કર્યો, પોતાની જે સમૃદ્ધિ હતી મથુરામાં એ બધી વસ્તુઓનો પણ એમણે ત્યાગ કર્યો. એટલે કે વસ્તુ, વ્યક્તિ અને જગ્યા બધી ચીજોનું આપણને આકર્ષણ હોય છે. આના સિવાય બીજી કોઈ આપણને ચીજોનું આકર્ષણ હોતું નથી. તો ભગવાને તો બધી ચીજોનો ત્યાગ કરેલો છે. હવે આજની સંદર્ભમાં તમે કહો કે કોઈ માણસ પાસે માની લો આ બધી સમૃદ્ધિમાંથી જે છે થોડું ઘણું બધા પાસે હોય, હોઈ શકે કોઈકની પાસે બહુ સુંદરતા હોય, બહુ બ્યુટીફુલ હોય, બહુ હેન્ડસમ હોય, ઘણી બધી માલ મિલકત બધી ભેગી કરેલી હોય, થોડી ઘણી સમૃદ્ધિ હોય, થોડી ઘણી સોસાયટીમાં એનું નામ થયેલું હોય, થોડી ઘણી પોતે શક્તિ પણ કેળવેલી હોય,
શારીરિક શક્તિ હોય, પૈસાની શક્તિ હોય કે જ્ઞાનની શક્તિ હોય, ગમે તે કાંઈ પણ હોય, અને થોડું ઘણું જ્ઞાન પણ એવી રીતે બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરેલું હોય, પણ એની પાસે ત્યાગ ભાવના સંપૂર્ણ માત્રામાં આવે છે. ક્યારેક કોઈક માણસ એની પાસે માગવા જાય તો પણ શું કે, ભાઈ અત્યારે મારાથી આટલું થશે, આનાથી વધારે હમણાં નહીં થાય, અત્યારે મારી શક્તિ આટલી છે. કોઈ રીતે પોતાની પાસે જે કાંઈ પણ હોય સંપૂર્ણ ત્યાગ કરવા માણસ કોઈ દી કોઈ રેડી જ નથી હોતો. હંમેશા કંઈક ને કંઈક પોતે પોતાના માટે રાખી મૂકવા માંગે છે, અને આવી રીતે સંગ્રહ વૃત્તિથી પોતે આગળ વધે છે. એટલે કે ત્યાગ ભાવના પણ સંપૂર્ણ રીતે પોતાનામાં આવતી નથી. ત્યારે ભગવાન પાસે તો આ બધી જે ઐશ્વર્ય જે છે એ પણ અખૂટ માત્રામાં છે, અપૂર્ણ માત્રામાં છે, અને ઇવન સાથે સાથે જે ત્યાગ છે એ પણ આપણે સંપૂર્ણ માત્રામાં છે. આ રીતે ભગવાનનું આપણે ઐશ્વર્ય વિશે જાણ્યું. હવે બીજા અધ્યાયના 7મા શ્લોકમાં બહુ મહત્વનો શ્લોક આપણે કહી શકીએ કે કાર્પણ્ય દોષો ઉપત સ્વભાવ પૃશ્યામિ ત્વામ ધર્મ સંમૂઢા ચેતા યશ્રેય સ્વાદિ નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યતે અહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. તો આ આપણે જોઈ શકીએ કે બહુ અગત્યનો શ્લોક એટલા માટે છે કારણ કે આ શ્લોક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ અર્જુન જે છે શરણાગતિ લે છે. શું કહે છે કે હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. કયું કર્તવ્ય ભૂલી ગયો છે? તો કે પોતાનો સ્વધર્મ પોતે ભૂલી ગયો છે. ક્ષત્રિય તરીકે શું કરવાનું છે પોતે ભૂલી ગયો છે, યુદ્ધ ભૂમિ ઉપર ઉભા અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. કેવી રીતે બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું? કારણ કે આપણે ગઈકાલે પહેલા અધ્યાયમાં જાણ્યું ને, કે છે કે ભાઈ મારું મોઢું સુકાઈ રહ્યું છે, ચામડી બળી રહી છે, હું સરખી રીતે અહીંયા ઊભો નથી રહી શકતો, મારા અંગો ધ્રુજી રહ્યા છે, આંખોમાંથી અશ્રુ વહી રહ્યા છે, હાથમાંથી ગાંડિયું સરકી ગયું છે. આ બધું શું છે? એની બધી મનની અસ્વસ્થતા છે. એના કારણે આ બધા શારીરિક એને બધા આપણને રિએક્શન્સ આપણને દેખાય છે. અને આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. આના સંદર્ભમાં આપણને એક પ્રશ્ન થાય કે અર્જુનની સામે એમના ગુરુ દ્રોણાચાર્ય હતા, ભીષ્મ પિતામહ હતા, તેમ છતાં પણ એ ભગવાન શ્રી કૃષ્ણની શું કામે શરણાગતિ લે છે, જે એમના સારથી તરીકે ત્યાં હતા? કારણ કે એ પોતે જાણે છે અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એને પોતાની યોગ માયામાં આવૃત કરી લે છે. એટલા માટે એ પોતે ભગવાનની શરણાગતિ લે છે. અને આ રીતે આપણને છે ને કે બહુ સરસ મજાની લર્નિંગ મળે છે. આપણે લાઈફમાંથી આવી રીતે ઘણા બધા લોકોની આપણે સલાહ લઈએ, સૂચન લઈએ, એડવાઇસ લઈએ, પણ સાચી જો આપણે શરણાગતિ લેવાની હોય ને તો ફક્ત અને ફક્ત આપણે ભગવાનની શરણાગતિ લેવાની છે. બાકી કોઈની આપણે શરણાગતિ લેવાની જરૂર નથી. ફક્ત જો ભગવાનની શરણાગતિ લેશું ને તો પણ આપણા જિંદગીનો બેડો પાર થઈ જશે આપણે. તો આવી રીતે પણ અર્જુન જે છે ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ પોતાની શરણાગતિ લે છે, અને જ્યારે પોતે શરણાગતિ લે છે સાથે સાથે ભગવાનને વિનંતી કરે છે કે મારા માટે જે હિતકારી હોય અથવા તો કલ્યાણકારી હોય એ મને જ્ઞાન આપો. એવી રીતે ભગવાનને વિનંતી કરે છે અને એક જાતનો ગુરુ શિષ્ય સંબંધ સ્થાપિત કરે છે. કારણ કે અહીંયા શું કહે છે? હવે હું આપનો શિષ્ય છું. તો ડેફિનેટલી આપણને આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવા માટે આપણે ગુરુનો સહારો લેવો પડે. સારા ગુરુ મળી જાય આપણને તો પણ આપણી જિંદગીનો ઘણું આપણને સાર્થકતા આપણે આગળ વધી શકીએ. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજ જે ભગવાન એમના ભાઈ બી હતા, એમના મિત્ર બી હતા, પણ એ બધું ભૂલી જાય છે અને કહે છે કે હવે હું આપણી શિષ્ય છું અને તમને હું ગુરુપદ સ્થાપું છું અને મને તમે આ રીતે બધું જ્ઞાન આપો અને આપની શરણાગતિ હું સ્વીકારું છું. ત્યાર પછી ભગવાન જે છે એ આપણને આ આધ્યાત્મિક જ્ઞાન જે છે આપવાનું શરૂ કરે છે. આમ કહી શકીએ તો હવે ભગવદ્ ગીતા આપણે શરૂ થઈ રહી છે. તો સૌથી પ્રથમ 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એનો જે અર્જુનનો પહેલો પ્રશ્ન હતો ને કે ભાઈ કરુણા, તો કરુણાના સંદર્ભમાં 11 થી લઈને 30મા શ્લોકમાં એક બહુ મહત્વનું જ્ઞાન આપે છે અને એ જે છે આત્મજ્ઞાન છે. જેમ ગઈકાલે આપણે જાણ્યું હતું ને કે જીવ વિશેનું જ્ઞાન, એટલે કે જીવ એટલે કે આત્મા, અને આત્મા જ્ઞાન જે છે આપણને કહી શકીએ કે આ ભગવદ્ ગીતામાંથી જ આપણને એકમાત્ર આપણને બહુ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણના મુખો દ્વારા આપણને સમજાવવામાં આવેલું છે. તો હવે આપણે જોઈએ 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે. ડેફિનેટલી અર્જુને જે બધી વાતો કરી આપણને લાગે ને વિદ્વતા ભરી છે. હા ભાઈ, સામે મારા જ પક્ષોના બધા ઓળખીતા છે, મારા જ જાણીતા છે, મારા જ પુત્રો છે, મારા જ મામાઓ છે, મારા જ ગુરુજનો છે, મારા જ પિતામહ છે, આ બધાને હું કેવી રીતે મારું? પછી આનંદ નથી, પણ વાત એની સાચી હતી. પાપ લાગે, બ્રાહ્મણની હત્યા કરે, ગુરુજનોની હત્યા કરે તો પણ પાપ લાગે, બરાબર હતી વાત. કૌટુંબિક પરંપરાનું જે પોતે કાલ્પનિક દ્રશ્ય ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ રજૂ કરે છે એ પણ સાચી વાત હતી. એક રીતે આપણે જોઈએ તો આપણને બધી અર્જુનની વાતો સાચી લાગે. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણને શરૂઆતમાં કહે છે કે તું વિદ્વતા ભરી વાતો તો કરે છે, બરાબર, પણ આ પણ જે છે બહુ મોટું છે.
અને અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ પોતે આત્મજ્ઞાનની આપણે ભૂમિકા બાંધે છે. પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છો. તો અર્જુન ત્યારે કોનો શોક કરી રહ્યો હતો? કોણ કહેશે? હરે કૃષ્ણ. અર્જુનને શેનો શોક થતો હતો ત્યારે? ના મૃત્યુ, હા, સ્વજનોના મૃત્યુ. સ્વજનોના મૃત્યુનો. બરોબર, એકદમ સરસ. કે ભાઈ આ બધા જે મારા સ્વજનો, મારા પોતાના, મારા આપ્તજનો, મારા મિત્રો, મારા સગાવાલા બધા દેખાય છે મને, એના સિવાય તો મને કઈ દેખાતું જ નથી. બધા જ મારા પોતાના જ છે. અને જો આ લોકોને હું મારીશ અને આ લોકો મૃત્યુ પામશે એનો એને શોક થતો હતો. એટલે કે ટૂંકમાં શોક શેનો કરતો હતો? કે શરીરનો શોક કરતો હતો. એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. હવે તમે જો આ એક જ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કેટલી સરસ રીતે અર્જુનને શરૂઆતમાં કહે છે કે તું વિદ્વતા વાળી વાતો કરે છે, અને અંતમાં પછી શું કહે છે કે ના, તે જે તું વાતો કરે છે એક જાતની મૂર્ખતા ભરેલી છે. કારણ કે અહીંયા શું કીધું? જેવો વિદ્વાન હોય છે. કારણ કે જે વિદ્વાન હોય, જેને આ બધું જ્ઞાન પ્રાપ્ત થયેલું હોય, એ શરીર જીવે કે શરીર મૃત્યુ પામે એના માટે શોક કરતો નથી. તો અહીંયા આપણે સમજી શકીએ છીએ કે ભગવાન કેટલી સરસ રીતે આપણને કહે ને કે સમજાવવાની સ્ટાઇલ છે. એક રીતે એને વિદ્વાન પણ કહે છે અને એક રીતે એને મૂર્ખ પણ કહે છે. આવી રીતે ભગવાન હવે આપણને આત્મજ્ઞાન વિશે ભૂમિકા બાંધીને હવે આગળ વધીને કહે છે. આપણને 12મા શ્લોકમાં કહે છે કે એવું ક્યારેય ન હતું કે જ્યારે હું ન રહ્યો હોઉં કે તું ન રહ્યો હોઉં, અથવા તો આ બધા રાજાઓ ન રહ્યા હોય. અને એવું પણ કે નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. આ પણ એક બહુ સરસ મજાનો શ્લોક છે. ન ત્વેવાહમ જાતુ નાશમ ન ત્વમ નિને જમાતિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે અહીંયા આપણને આપણી ઓળખાણ આપે છે કે આપણે કોણ છીએ. આપણે શું આ શરીર છીએ ખાલી? જો શરીર મૃત્યુ પામવાનું જ છે તો મૃત્યુ પછી આપણે કાંઈ નથી, બધું ખતમ, આખી સ્ટોરી એન્ડ? તો ના, ભગવાન એમ નથી કહેતા. એટલા જ માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. અને સૌ પ્રથમ આપણને સૌથી વધારે સ્પષ્ટતા અહીંયા શું થાય કે ભગવાન પણ ત્રિકાળ જ્ઞાની છે. કારણ કે એ બધું જાણે છે કે ભૂતકાળમાં શું થયેલું હતું અને ભવિષ્યમાં બી શું થવાનું છે. એટલે તો અર્જુન એ રીતે વર્ણવે છે કે આ બધા જે તને સામે દેખાય છે, જે તારા સગાવાલા ને બધા જે છે, એ ખાલી અત્યારે જે તને શરીર દેખાય છે એ શરીર નથી, પણ એકચ્યુઅલીની જે આઈડેન્ટિટી અથવા જે ઓળખ છે ને એ એનાથી પરે છે. આપણે જેમ કે શું મોબાઈલમાં કોઈનો ફોન આવ્યો હોય, તરત નામ ને નંબર ડિસ્પ્લે થાય, આપણે જોઈએ ને કોનો ફોન છે, કોણ કરે છે ફોન. અથવા ઘરમાં કોઈ બેલ વાગે તરત આપણે પૂછીએ ને, આપણે બીજા રૂમમાં બેઠા તો કોણ આવ્યું, કોણે બેલ મારી, એટલે આપણે હંમેશા પૂછીએ ને કોણ છે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી ઓળખ આપે છે કે આપણે કોણ છીએ. આ શરીર નથી ખાલી. એટલે કે અહીંયા જે તને બધા જે શરીરો દેખાય છે એ ભૂતકાળમાં બધા પણ હતા અને ભવિષ્યમાં પણ હશે, ખાલી એનું ફોર્મ ચેન્જ થઈ જશે. એટલે કે એનું કેવી રીતે ફોર્મ ચેન્જ થશે અથવા તો કેવી રીતે આપણે ભવિષ્યમાં બી હશું, એના સંદર્ભમાં પછી હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. તો 13મા શ્લોકમાં કે જે દેહધારી આત્મા, એટલે કે આ શરીરમાં. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમવાર આત્મા શબ્દ વાપરે છે અને એની પહેલા શું કહે છે? દેહધારી. એટલે કે ભાઈ આત્મા જે છે પ્રથમ આવે છે અને આત્મા પછી આપણને શરીર ધારણ કરે છે. એટલા માટે એ આત્માને કહેવાય છે કે દેહધારી આત્મા. અને એ આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે. તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. તે પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલે કે આપણી અંદર રહેલી જે આત્મા જે છે એની જર્ની જે છે એ ચિરસ્કાર સુધી આપણે ચાલ્યા જ કરવાની છે. એ ક્યારેય રૂકવાની જ નથી. આપણે આ જે વચ્ચે ઇન્ટરમીડિયેટ જે બધા આવે છે ને, આપણે કહીએ ને કે રેલવેના બધાના પ્લેટફોર્મ અથવા સ્ટેશન જે આવે ને, એ રીતે બધા સ્ટેશન્સ છે. આપણે વચ્ચે એક આપણે શરીર ધારણ કર્યું, પછી જેવી આપણે કર્મની ગતિ હોય પછી આપણને પાછું બીજું શરીર મળે. હોઈ શકે મનુષ્ય મળે, હોઈ શકે નો બી મળે, અલગ અલગ યોનિમાં આપણને શરીર મળે. એ બધા આપણે યાત્રાના બધા વચલાના બધા આપણે સ્ટેશન તરીકે છે આપણે. અને આ રીતે આત્મા તરીકે આપણને ભગવાન આપણને પહેલી અહીંયા ઓળખ આપે છે કે ભાઈ આપણે આ શરીર નથી, પણ આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ આપણી સાચી ઓળખ છે. હવે આ સમજવા માટે આપણે એક દાખલો લઈએ. કેમ કે માની લો કોઈ વ્યક્તિની ઉંમર છે લગભગ 61 વર્ષ. હવે એનો દરેક વર્ષના અલગ અલગ ફોટો છે. પહેલા વર્ષનો ફોટો, બીજા વર્ષનો ફોટો, ત્રીજા વર્ષનો ફોટો, ચોથા વર્ષનો ફોટો, એમ કરીને 60 ફોટા છે. હવે કોઈ વ્યક્તિ, અજાણી વ્યક્તિ પાસે માની લો એ માણસ લઈને જાય છે પહેલા વર્ષનો ફોટો અને આજનો 60મા વર્ષનો ફોટો. અને જે અજાણી વ્યક્તિ છે એને પૂછે છે કે ભાઈ તમને આ ફોટામાં કઈ સામ્યતા દેખાય છે? બોલો અજાણી વ્યક્તિ શું કહેશે? ના ભાઈ, આમાં તો મને કઈ સામ્યતા ખબર નથી પડતી કઈ. આ તો બહુ નાના બાળકનો ફોટો છે અને આ તો એકદમ વયોવૃદ્ધ માણસનો ફોટો લાગે છે. આમાં કઈ મને સામ્યતા તો દેખાતી નથી.
પણ હવે જેનો ફોટો હશે એ તરત શું કહેશે, આ પહેલા વર્ષનો ફોટો મારો છે, 5મા વર્ષનો મારો છે, 10મા વર્ષનો મારો છે, 25મા વર્ષનો મારો છે અને 60મા વર્ષનો ફોટો મારો જ છે. એટલે કે બધામાં પોતાની ઓળખ આપશે. તો આજે કહે છે કે આ મારો ફોટો છે, મારો કોણ બોલે છે? આપણી અંદર રહેલો જે આત્મા જે છે ને એની પુકાર છે. એ કહે છે કે આ મારો શરીર છે, આત્માનું આ શરીર અત્યારે એને ધારણ કરેલું છે. એટલા માટે એ કહે છે કે ભાઈ આ મારો ફોટો છે, આ મારો ફોટો છે, આ મારો ફોટો છે. હવે જો થોડુંક સાયન્સના હિસાબે બી આપણે જોઈએ તો શું છે, આપણી અંદર રહેલા જે બધા નાના નાના કોષો જે હોય છે ને, સેલ જેને કહીએ આપણે, એ આપણે કહે ને કે 1 સેકન્ડની અંદર આવા અસંખ્ય સેલ છે ને નાશ પામે છે અને અસંખ્ય સેલ પાછા પુનર્જીવન બી થાય છે આપણે, અથવા તો નવસર્જન બી થાય છે. અને સાયન્સની ભાષા પ્રમાણે જોઈએ તો આપણા શરીરની અંદર બધા કોષો અથવા બધા સેલો છે ને 7 વર્ષમાં બધા મૃત્યુ પામે છે. એટલે આમ જોવા જઈએ તો દર 7 વર્ષે આપણું છે ને આખું ઓલ ટુગેધર નવું શરીર થઈ જાય છે આપણે. પણ તેમ છતાં આપણી અંદર રહેલો આત્મા શું કહે છે, આ તો મારું શરીર છે, આ તો હું છું, આ પણ હું છું આપણે. એટલે કે આ રીતે આપણને પહેલી આપણને ઓળખાણ મળે છે કે આપણા શરીર આ જે છે આપણું એ ટેમ્પરરી છે, પણ એની અંદર રહેલો જે આત્મા જે છે એ પરમાનન્ટ છે. આપણા નાનપણથી લઈને વયોવૃદ્ધ સુધી પણ આત્માની જર્ની કન્ટિન્યુઅસલી ચાલતી હોય છે. અને વૃદ્ધ થયા પછી કોઈ બીમારી આવે અથવા કંઈક એવી ઘટના બને કે જ્યારે આ શરીર મૃત્યુ પામે, તેમ છતાં પણ એની અંદર રહેલો જે આત્મા છે એ પછી બીજું શરીર ધારણ કરે, જે પ્રમાણે કર્મોની ગતિની બધું હોય પ્રમાણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ધીર પુરુષ એટલે કે જે જ્ઞાની માણસ હોય છે, જે વિદ્વાન માણસ હોય છે, આવા પરિવર્તનથી પ્રમુખ થતો નથી. ક્યાં પરિવર્તનથી? તો કે જન્મ અને મૃત્યુથી. કારણ કે એને ખબર છે એની અંદર રહેલો આત્મા તો ચિરકાળ છે આપણે, એ તો ચિરસ્થાયી છે અને એની યાત્રા તો આગળ ચાલવાની જ છે આપણે. તો પછી જે આપણને દુઃખ અને સુખ થાય છે એ ક્યાંથી થાય છે, એનું કારણ શું છે? એ ભગવાન શ્રી કૃષ્ણ પછી હવે આપણને આગલા શ્લોકમાં 14મા શ્લોકમાં બતાવે છે કે હે કુંતી પુત્ર, સુખ તથા દુઃખનું ક્ષણિક આવવું અને કાળાંતરે તેમનું અદ્રશ્ય થવું શિયાળા તથા ઉનાળાના ઋતુની આવવા તથા જવા સમાન છે. એટલે કે જે પ્રમાણે ઋતુ ચેન્જ થતી હોય ને, જેમ કે હમણાં હોળી ગઈ, હવે આપણે ગરમી આસ્તે આસ્તે ઓર વધારે શરૂ થશે અને ભયંકર ગરમી આપણે શરૂ થઈ જશે. આપણે 40-45 ડિગ્રી જેવી પણ આપણે 2 મહિનામાં ગરમી થશે. ફરીથી પાછી વર્ષા આવશે, પછી ફરીથી પાછી આપણે હેમંત ઋતુ આવશે અને પછી આપણને શું કહીએ કે ભાઈ ઠંડી આવશે. આપણે આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે જેમ વર્ષ ચેન્જ થાય છે, સમય ચેન્જ થાય છે, ઋતુ ચેન્જ થાય છે, ઠંડી ગરમી ચેન્જ થાય છે, એવી રીતે આજ પણ જે આપણને સુખ અને દુઃખ જે છે આપણા જીવનમાં ચડ ઉતરાની જેમ ચાલ્યા જ કરવાનું છે આપણે. અને ક્યાંથી ઉદ્ભવે છે એ પણ ભગવાન બતાવે છે કે હે ભરતવંશી, તેઓ ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે. એટલે કે આપણી ઇન્દ્રિયો જે છે બધી જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો અને જ્યારે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, આ બધા સુખ દુઃખ ને બધું આપણને વર્ણવે છે. જે આ ડિટેલમાં ભગવાન આપણને 13મા અધ્યાયમાં ટોટલ કેવી રીતે આપણે 31 તત્વોનું શરીર બનેલું છે, 24 તત્વ અને બીજી 7 આપણે જેમાં સુખ દુઃખ લાગણી સંગાત આ બધું આપણને સમજાવે છે કે આના કેવી રીતે આપણને આ બધું આપણે અનુભવી શકીએ છીએ. એટલે કે આ બધું ઇન્દ્રિયાભૂતિમાંથી જન્મે છે અને મનુષ્ય તેમને અસ્વસ્થ થયા વિના સહન કરતા અવશ્ય શીખવું જોઈએ. એટલે કે જીવન મૃત્યુ, શિયાળો ઉનાળો, ઠંડી ગરમી, પ્રતિકૂળ સંજોગો, અનુકૂળ સંજોગો, સુખ દુઃખ આ બધું ચાલ્યા જ કરવાનું છે લાઈફમાં. આપણે એને થોડું ઘણું સહન કરતા શીખવું જ જોઈએ. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આત્મજ્ઞાન આપીને હજી આગળ વધારે છે. હવે આત્માના જે ઘણા બધા લક્ષણો છે, લગભગ આપણને 30 જેવા આત્માના લક્ષણો છે જે આ બીજા અધ્યાયમાં બતાવે છે. એમાં આપણે અગત્યના શ્લોકોમાં આપણે થોડું ઘણું કવર કરશું. તો 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આત્માના બીજા થોડાક લક્ષણ બતાવે છે. આત્મા માટે કોઈ પણ વખતે જન્મ નથી, મરણ પણ નથી, તે ક્યારેય જન્મ્યો ન હતો, જન્મ લેતો નથી અને જન્મવાનો પણ નથી. તે અજન્મા છે, સનાતન છે, સનાતન પરમાનન્ટ ચિરસ્થાયી છે. આપણે કન્ટિન્યુઅસલી યાત્રા ચાલવાની છે અને પુરાતન છે, એટલે કે અનાદિકાળથી ચાલ્યો આવે છે. કોઈ એમ ન કહી શકે કે ભાઈ આત્મા આ તારીખે ઇતિહાસમાં લખેલો છે, શાસ્ત્રમાં લખેલો છે કે સૌથી પહેલો આત્મા આવી રીતે આવ્યો. અનાદિકાળથી કોઈ એનું ગોતી જ નથી શકતું કે આત્મા ક્યારથી છે. આપણે એટલા માટે કહે છે પુરાતન છે. જ્યારે શરીર હણાય છે ત્યારે પણ આત્મા હણાતો નથી. એટલે કે આવી રીતે બધી આત્માની લાક્ષણિકતા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. હવે પછી ભગવાન આપણને 22મા શ્લોકમાં કહે છે કે જેવી રીતે મનુષ્ય જૂના વસ્ત્રો તજીને નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી રીતે આત્મા વૃદ્ધ તથા નકામા શરીરો તજીને નવા ભૌતિક શરીર ધારણ કરે છે. એટલે કે આત્માની જે આ ચેન્જ કરવાની, જે વસ્ત્રો ચેન્જ કરવાની અથવા તો શરીરના જે અલગ અલગ પ્રક્રિયા જે છે એ સરસ મજાની એક કમ્પેરિઝન આપીને અહીંયા આપણને સમજાવે છે. માની લો એક મનુષ્ય શરીર મળ્યું, એમાં આત્મા હતી, આ કુલ 50, 60, 70, 80 વર્ષનું જીવન જીવવું
અને પછી જે પ્રમાણેની કર્મોની ગતિ હોય, જે પ્રમાણેના ભાવો હોય, જે પ્રમાણે બધી ઈચ્છા હોય, જે પ્રમાણે ગુણોમાં મૃત્યુ પામે, એ પ્રમાણે પાછું એ આત્માને બીજું શરીર મળે. હોઈ શકે કોઈ પ્રાણીનું મળે, પક્ષીનું મળે, જળચર પ્રાણીનું મળે, અથવા તો હોઈ શકે દેવી દેવતાઓનું પણ શરીર મળી શકે. કાંઈ પણ મળી શકે સારા કર્મોને બધું કર્યા હોય તો. અને એના પણ ઉપર આપણે હોઈ શકે કે આત્મા મુક્ત આત્મા બી થઈ શકે, ભગવાનના ધામમાં બી પહોંચી શકે. તો આ જે આત્માની જે યાત્રા જે છે એ શેના સાથે છે, એટલે કેવી રીતે? તો કે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને કહે છે કે જેમ આપણા કપડાં થઈ ગયા હોય ને, જૂના થઈ ગયા હોય, આઉટ ઓફ ટ્રેન્ડ થઈ ગયા હોય, આઉટ ઓફ ફેશન થઈ ગયા હોય, ડિસ્કલર થઈ ગયા હોય, ફાટી ગયા હોય, આપણને સાઈઝમાં ન આવતા હોય, ત્યારે આપણે શું કરીએ? બધા કપડાં કાઢી નાખીએ ને, ફેંકી દઈએ આપણે. અથવા તો કોઈકની જગ્યાએ કંઈક એને કંઈક કામમાં આવતા હોય એમાં માણસોને કોઈકને આપી દઈએ. તો આત્મા માટે પણ આ જ પ્રક્રિયા છે. આત્મા જેની ચિરસ્થાયી જે જર્ની છે, સનાતન જર્ની જે છે કન્ટિન્યુ રાખે છે, પણ વચ્ચે આવા બધા શરીરો પોતે બદલતી રહે છે, કપડાં બદલતા રહે છે. આપણે જેમ આખી જિંદગીમાં કેટલા નવા કપડાં લઈએ છીએ અને જૂના કપડાં કાઢીએ છીએ, એવી જ રીતે આત્માની પણ આ જર્ની જે છે, અલગ અલગ શરીર રૂપી બધા દેહ અથવા પોતાના વસ્ત્રો પોતે બદલે છે. હવે પછી ભગવાન આપણને સમજાવે છે, હજી આગળ 23મા શ્લોકમાં બીજા આત્માના લક્ષણો બતાવે છે. કે છે કે આત્માને ક્યારે કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, અને પવનથી સૂકવી શકાતો નથી. આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામે કહે છે? કારણ કે અર્જુન પાસે આવા બધા શસ્ત્રો હતા. એવું શસ્ત્ર છોડે કે ભાઈ સામેવાળાના શરીરની આર પાર વયું જાય, તો એને લાગે કે શું આત્મા બી ચીરાઈ ગઈ? તો કે ના, આત્મા નથી ચીરાતી, આત્માને કોઈ છેદી શકતું નથી, કોઈ કાપી શકતું નથી. એવું પણ શસ્ત્ર હતું કે ભાઈ અગ્નિ અસ્ત્ર ચલાવે, સામેવાળાનું શરીર આખું અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય, તો શું આત્મા બી બળીને ભસ્મ થઈ ગઈ? તો કે ના, આત્માને કોઈ બાળી બી શકતું નથી. એવું શસ્ત્ર ચલાવે કે પાણીમાં ભીંજાઈ જાય, આખી પલળી જાય, આપણે પીગળી જાય એમાં પાણીમાં, તો શું આત્મા બી પીગળી જાય? તો કે ના, આત્માને કોઈ ભીની જ કરી શકતું નથી, પવનથી કોઈ સૂકવી બી શકતું નથી. એવું શસ્ત્ર ચલાવે કે આખું એનું શરીર સહિત માની લો આખું ઉડી ગયું, ક્યાં ઉડ્યું ખબર ન પડે, દેખાય બી નહીં આપણને, એટલું ઊંચે ઉડી જાય ને એટલું દૂર ઉડી જાય, તો શું આત્મા બી ઉડી ગઈ? તો કે ના, પવનથી એને સૂકવી બી શકાતી નથી, એને ઉડાવી બી શકતું નથી. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને અર્જુનને ત્યારે વર્ણવે છે આત્માના લક્ષણો વિશે. અને હવે 30મા શ્લોકમાં આત્મજ્ઞાન સંપૂર્ણ કરતા કહે છે કે હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા સનાતન છે, પરમાનન્ટ છે, અને તેનો ક્યારેય વધ કરી શકાતો નથી. કોઈ એનો વધ અથવા તો એને મારી શકતો નથી. એટલા માટે તારે કોઈ પણ જીવ માટે શોક કરવાની જરૂર નથી. હવે તમે જો ભગવાને જયારે 11મા શ્લોકમાં આત્મજ્ઞાન આપવાનું શરૂઆત કરી, ત્યારે શું કીધું હતું? જે વિદ્વાન હોય છે આ જીવન અને મૃત્યુ પ્રત્યે શોક કરતા નથી. ત્યાંથી શરૂઆત કરી, આખું આત્મજ્ઞાન આપી દીધું, આપણી પહેચાન આપી દીધી, આપણે કોણ છીએ, આપણે શરીરની અંદર રહેલો જે આત્મા જે છે એ જ આપણી સાચી ઓળખ છે. એના બધા કેરેક્ટરિસ્ટિક ફીચર બી બતાવ્યા. અને હવે અંતમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે તારે કોઈ જીવ માટે શોક કરવાની જરૂર નથી. કે જે અર્જુનનો પ્રશ્ન હતો, જેને કરુણા લાગણી જાગે છે કે ભાઈ આ બધા લોકો માર્યા જ હશે, બધા શરીર નાશ પામશે, એમ પછી એનું આગળ કોઈ એક્ઝિસ્ટન્સ જ નથી. તો એ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે ના, આત્મા ચિરસ્થાયી છે, એની યાત્રા કન્ટિન્યુ રહેશે, અને તારે આ બધા શરીર માટે કોઈ શોક કરવાની જરૂર નથી. અને સાચી ઓળખ જે છે આપણી આત્માની ઓળખ છે, બીજું આપણે કાંઈ નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણના બીજા પ્રશ્નનો જવાબ આપે છે કે ભાઈ કોઈ આનંદ નથી. તો એના માટે કહે છે 36મા શ્લોકમાં, તારા શત્રુ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. હવે માની લો યુદ્ધ ભૂમિ છોડીને અર્જુન વયો જાય, ના ના મારે યુદ્ધ નથી કરવું, આ લોકોને બધા નથી મારવા, મારે પોતાના જ છે ને, પોતાનો ક્ષત્રિય ધર્મ છોડી દે, પોતે સ્વધર્મ છોડી દે, તો ત્યાં તો શું છે, એના જે બધા વિરુદ્ધ પક્ષમાં જે ઉભા હતા, અને એમાં પણ દુર્યોધન જેવા, એ તો આનો લાભ જોઈને આપણે બોલે, આ જો કાયર છે, ડરી ગયો, એના ગુરુની સામે પોતે લડી ન શકતો ને એટલે ભાગી ગયો. ભીષ્મ પિતાને જોઈને પોતે એનું ઈચ્છા મૃત્યુનું વરદાન છે એને ખબર પડી, જોઈને સાંભળીને પોતે વયો ગયો. એટલે કે કર્ણ તો હજી મારા યુદ્ધમાં મેદાનમાં આવ્યો જ નથી, એનાથી પણ એને ડર લાગવા લાગ્યો. કેવા કટુ વચન વાપરે, કેવા અપશબ્દો બોલે, કે એને કે બધું ખોટું બી હોઈ શકે આપણે, અને વધારેનું ખોટું જોઈએ આપણે, કારણ કે અર્જુન પાસે બધી ક્ષમતા હતી ત્યારે. પણ ત્યારે તો શું, બધા મોકોનો લાભ ઉઠાવે. અને એક ક્ષત્રિય તરીકે જ્યારે આવી રીતે પોતે પીઠ દેખાવીને યુદ્ધ ભૂમિ છોડીને વયો જાય, અને એની પાછળ જે આવા વચનો સંભળાય, એના માટે એ વખતમાં તો છે ને મૃત્યુ કરતા એને પણ વધારે ખરાબ હતું આપણે. એટલા જ માટે કહે છે કે તારા માટે આનાથી વધારે બીજું દુઃખદાયી શું હોઈ શકે? એક ક્ષત્રિય તરીકે આવા બધા વચનો તું સાંભળી શકીશ, જે કટુ વચનો તારી પાછળ જે બધા બોલાશે? એટલે કે તું વિચારસ કે કોઈ આનંદ નથી, ભૂલી જા કોઈ આનંદ નથી, પણ તું અહીંયાથી છોડીને જો વયો જઈશ ને, તો તને જેટલું દુઃખ થશે ને એની તો કોઈ સીમા જ નથી.
એનો તો કોઈ પાર જ નથી, આપણે કહી શકીએ. એટલું બધું તને દુઃખ લાગશે ને એટલું બધી એ દુઃખની પીડામાં તું તડપીશ કે તું અહીંયા જે સુખ અને આનંદનું વિચારસ એની સામે તને કેટલું મોટું દુઃખ મળશે. હવે જે છે એનો બીજો પ્રશ્ન આગળમાં સંદર્ભમાં જે ઓળખીએ છીએ કે હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્તિ કરીશ. શું કામે સ્વર્ગ પ્રાપ્તિ કરીશ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કારણ કે એ ટાઈમમાં શું છે, એક ક્ષત્રિય તરીકે જો યુદ્ધ ભૂમિમાં મૃત્યુ પામે ને તો એના માટે બહુ સારો અવસર હતો કે સામે છાતીએ લડીને પોતે યુદ્ધ ભૂમિમાં મૃત્યુ પામ્યો. એવા લોકો માટે પોતાનો સ્વધર્મ નિભાવતા આપણા શાસ્ત્રમાં પ્રમાણે લખેલું છે, એ લોકોને સ્વર્ગની પ્રાપ્તિ થાય. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું સ્વર્ગ પ્રાપ્ત કરીશ. કે જો તું હણાઈ ગયો તો, તું મરી ગયો તો, અથવા જો તું જીતીશ તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. કેવી રીતે પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ? તો કે ત્યારે એ વખતમાં છે ને જે 18 અક્ષોણીની સેના હતી ને, આખા બધા દેશ દુનિયાના બધા રાજાઓ છે ને એમાં એકત્રિત થયેલા હતા યુદ્ધ લડવા માટે. કોઈ પાંડવ પક્ષમાં હતા તો કોઈ કૌરવ પક્ષમાં હતા. અને માની લો આવી રીતે કૌરવ પક્ષમાં આપણે હારી જાય અને પાંડવ પક્ષ જીતી જાય તો એ બધા જે રાજાઓ એના પક્ષમાં હતા એ બધાનું રાજ્યનું શું થાય? ઓટોમેટિકલી પાંડવ પાસે જ આવી જાય, કારણ કે એ લોકો એને જીતી લીધેલું છે. અને પછી આખા દુનિયા ઉપર આપણે કહીએ કે પાંડવોનું સામ્રાજ્ય થઈ ગયું. તો એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ જો તું જીતી જઈશ તો. એટલે કે આ રીતે ભગવાન એને બંને હાથમાં લાડવા બતાવે છે. પહેલા તો કહે છે કે તું આનંદનું ભૂલી જ જા. જો તું યુદ્ધ છોડીને વયો જઈશ ને તો તું એટલો દુઃખી થાઈશ કે તારા કે કોઈ સીમા નહીં રહે. પણ હવે ફરીથી પાછું એને બીજી સાઈડ સમજાવે છે કે જો તું યુદ્ધ લડીશ અહીંયા ઉભા એમાં પણ બે પોસિબિલિટી છે. એક પોસિબિલિટી કે તું મરી ગયો તો પણ તો તને સ્વર્ગ મળશે, અને બીજી પોસિબિલિટી એ છે કે જો તું જીતી ગયો તો તને પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. તો હવે તમે જો 3 સિચ્યુએશન ભગવાને બતાવી. 3 સિચ્યુએશનમાંથી 2 સિચ્યુએશનમાં કીધું કે ભાઈ તને તો આનંદ જ આનંદ છે, તો તારા તો બંને હાથમાં લાડવા છે. અને જે ત્રીજી સિચ્યુએશન પણ છે એ પણ બહુ જ પીડાદાયક છે. તો પછી તને આનંદ, તું વિચારતો કે ભાઈ યુદ્ધ છોડીને મને ત્યાં જઈને આનંદ મળશે, તો આનંદ તો ક્યાંય છે જ નહીં. આનંદ તો તને અહીંયા યુદ્ધ ભૂમિ ઉપર ઉભા રહીને લડીને તને આનંદ મળવાનો છે. બીજી કોઈ જગ્યાએ તને આનંદ મળવાનો જ નથી. આ રીતે એના બીજા પ્રશ્નનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે. હવે અર્જુનનો હતો ત્રીજો પ્રશ્ન કે ભાઈ પાપ વૃત્તિથી પોતે પીડાય છે. મારા ગુરુજનોની હત્યા કરીશ તો મને પાપ લાગશે, ભીષ્મ પિતામહને બધાની હત્યા કરીશ તો મને પાપ લાગશે, મારા આપ્તજનો, મારા ઓળખીતા, મારા મિત્રજનો બધાની હત્યા કરીશ તો મને પાપ લાગશે. એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બતાવે છે. 38 થી લઈને 53માં શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એને બુદ્ધિ યોગનું જ્ઞાન આપે છે, કહે છે. તો 40માં શ્લોકમાં કહે છે આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી અથવા ઘટાડો પણ નથી. એટલે કે ક્યાં રસ્તા ઉપર કે ભાઈ એક તો પોતાનો સ્વધર્મ નિભાવતો હોય ત્યારે, બીજું ભગવાને સૂચવેલા માર્ગ ઉપર ચાલતો હોય ત્યારે, અને નીતિના માર્ગ ઉપર ચાલતો હોય. તમે જોજો જ્યારે આપણે ભગવાનના સૂચવેલા માર્ગ ઉપર અથવા આધ્યાત્મિક માર્ગ ઉપર અથવા નીતિના માર્ગ ઉપર ચાલીએ ને, આપણને ઘણા બધા વાંધા આવે, ઘણા બધા અવરોધો આવે. ઘણીવાર આપણા પોતાના પાસેથી પણ આવા બધા અવરોધો આવે. આ શું માંડ્યું છે, આવી રીતે આમ કરાતું હશે, આ કઈ ઉંમર છે, આમ છે, તેમ છે, આ બધા આપણને કહે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે? સરસ મજાનું કહે છે કે આમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી, કોઈ નુકસાન નથી, ફાયદો જ ફાયદો છે, અથવા તો ઘટાડો પણ નથી. એટલે કે માની લો આપણે એકવાર આ માર્ગ ઉપર ચાલી જઈએ ને, આમાં કોઈ રીતે ઘટાડો નથી, કારણ કે આ બધું ભૌતિક દુનિયાનું જે બધું આપણે ભેગું કરીએ છીએ બધું અહીંયા રહેવાનું છે. પણ આ માર્ગ ઉપર જો આપણે ચાલશું ને, એ આપણને આગલી આત્માની જે જર્ની જે છે ને એમાં કામમાં આવશે. આપણે પોતાનું જીવનનો ઉદ્ધાર કરીએ છીએ આ માર્ગ ઉપર ચાલીને, આપણે કહી શકીએ. ગમે તેટલા અવરોધો વાંધા વચકા આવવાના જ છે. તમે જો સંસારમાં કોઈ ચીજ ઈઝી નથી, બધી ચીજો કપરી છે, બધામાં પ્રોબ્લેમ આવવાના છે, ડિફિકલ્ટી આવવાની છે. પણ આ માર્ગ ઉપર આપણે જો આ બધી તકલીફો સહન કરશું ને, તે આપણી આગલી યાત્રા આપણે ડિસાઈડ કરે છે. આપણને ઓર આગળને ઉચ્ચતર લોકમાં અથવા તો ભગવાનના મુક્તિ તરીકે સુધી આપણને પહોંચાડે છે. બાકી બધી ચીજોમાં ગમે તેટલી તકલીફ કરીને આપણે સહન કરીને આગળ વધશું ને, તેમ છતાં પણ પાછું તો અહીંયા જ રહી જવાનું છે ને, કાંઈ આપણી હારે નથી આવવાનું. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આમાં કોઈ ઘટાડો પણ નથી, કોઈ ડેપ્રિસિએશન નથી, કોઈ ડિક્રીઝિંગ રિટર્ન નથી, કાંઈ પણ આપણને ઉન્નત સ્થાયે રાખે છે. અને કહે છે આ માર્ગ પર કરેલી થોડી સી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરે છે. આપણને સૌથી મોટો ડર શેનો હોય છે કે મૃત્યુ પછી શું થશે મારું, મને કેવી યોનિ મળશે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કે આવા બધા ડરમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. ક્યારે? જ્યારે આપણે આવી રીતે વિવેક બુદ્ધિ વાપરીને ભગવાનના સાચા સૂચવેલા માર્ગ ઉપર ચાલીએ, સ્વધર્મના માર્ગ ઉપર ચાલીએ અને નીતિના માર્ગ ઉપર ચાલીએ.
કમ વોટ મે, ગમે તેવી પરિસ્થિતિ, ગમે તેવા વાંધા વચકા આવે. ભલે ને આપણા સામેવાળા, અત્યારે અર્જુનની સામે જ હતું ને, સામે લોકો જેના બધા પોતાના જ હતા ને, પણ એને જ્યારે યુદ્ધનો માર્ગ અપનાવે, એટલે કે સ્વધર્મનો માર્ગ અપનાવે, એને જ બધાના પોતાના જનોને મારવાના હતા ને. આપણે પણ લાઈફમાં એવું જ થાય છે. આપણી સામે આપણા લોકો જ આવીને ઉભા રહીએ છે, આપણો જ વિરોધ કરે છે, આપણને જ કહે છે કે આમ શું કામ કરો છો, એમ શું કામ કરો છો, આ ઉંમર નથી, આમ ન કરાય, એમ ન કરાય. આપણે પણ બધાનો વિરોધ કરીને આપણે આગળ વધવાનું છે. એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને કહે છે. એટલે કે તમે જો બીજા પ્રશ્નના સંદર્ભમાં ભગવાન એને સ્વધર્મનું જ્ઞાન આપે છે, અને ત્રીજો પ્રશ્ન જે હતો પાપ કર્મની વૃત્તિથી પીડાય, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એને નિષ્કામ કર્મની સાથે વિવેક બુદ્ધિ વાપરવાનું જ્ઞાન આપે છે. હવે અર્જુનનો જે ચોથો પ્રશ્ન હતો કે ભાઈ કૌટુંબિક પરંપરાઓ, એના પહેલા થોડો સંદર્ભ આવે. ત્રીજા પ્રશ્નના ઇતરમાં આપણે લઈ લઈએ આપણે. તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ 47મા શ્લોકમાં કહે છે, કે છે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્યો પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે છે તથા આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય છે, ત્યારે તેના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. એટલે કે હવે સિક્કાની બીજી બાજુ આપણને કહે છે કે જો આવી રીતે આપણે ભગવાનના માર્ગ ઉપર ચાલીએ, નીતિના માર્ગ ઉપર ચાલીએ, સ્વધર્મ માર્ગ ઉપર ચાલીએ, બરાબર છે, એમાં પ્રોબ્લેમ ને બધું આવ્યું, પણ આપણે એમાં આગળ વધવાનું છે. પણ ઘણા લોકો શું કરે છે કે ના ભાઈ, મારે તો શું છે, મનુષ્ય જીવન મળ્યો છે, માણો, જેટલું મોજ શોખ થાય એટલું માણો. એટલે કે એના માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં આપણને સમજાવે છે કે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ, એટલે કે આપણા શરીર સુખ અને ઇન્દ્રિયો માટે આપણે જો આપણું જીવન વ્યતીત કરશું અને ભગવાને સૂચવેલા માર્ગમાં આપણે નહીં ચાલીએ, વિવેક બુદ્ધિ આપણે નહીં વાપરીએ, નિષ્કામ વર્ત કામ તરફ આપણે આગળ નહીં વધીએ, ભક્તિ યોગ તરફ આપણે આગળ નહીં વધીએ, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ખાલી ભૌતિક ઐશ્વર્યો અથવા તો અતિશય આસક્તિ, આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આ જગ્યાએ વયો જાઓ, આ વયો જાઓ, આને પ્રાપ્ત કરી લઉં, ઓલું પ્રાપ્ત કરી લઉં, આમાં જ જો આપણે લાગેલા રહેશું અને આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જશું, તો પછી તેના મનમાં પરમેશ્વરની સાચી ભક્તિ સેવામાં ક્યારેય નહીં જાગે. અને જો આવી સાચી ભક્તિમાં આપણે નહીં પ્રવૃત્ત થઈ શકીએ, તો ડેફિનેટલી આપણો ઉદ્ધાર પણ નહીં થઈ શકે. આ ભગવાન શ્રી કૃષ્ણ હજી એના ત્રીજા પ્રશ્નના સંદર્ભમાં બતાવે છે. અને પછી હવે ચોથા પ્રશ્નના સંદર્ભમાં જે કૌટુંબિક પરંપરાઓ હતી એના સંદર્ભમાં 46મા શ્લોકમાં કહે છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે, તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. એટલે કે આજે અર્જુન જેવો જે મોટો ક્ષત્રિય હતો, અને એ જો અત્યારે યુદ્ધભૂમિ છોડીને વયો જાય, તો લોકો સામે કેવો દાખલો પ્રસ્થાપિત થાય. પણ હવે એ જ જો ત્યારે યુદ્ધભૂમિ ઉપર અડીખમ ઉભો રહીને આવી રીતે જે બધા પોતાના જે લાગતા હતા એને, એની સામે યુદ્ધ કરે, તો પોતે કેવો દાખલો સરસ મજાનો પ્રસ્થાપિત કરે આવનારી પ્રજાઓ માટે. આજે કારણ કે અર્જુનનો પ્રશ્ન શું હતો કે આવનારી પ્રજાનું શું થશે, અણવાંછિત પ્રજા ઉત્પન્ન થશે, સ્ત્રીઓ દૂષિત થશે ને બધું. આખો એક કૌટુંબિક પરંપરાનો કાલ્પનિક પ્રશ્ન હતો ને. તો મોસ્ટલી જે આ બધા જે આપણી કૌટુંબિક પરંપરાઓને બધી હોય છે, એ શેના સંદર્ભમાં આપણે બધી કેળવેલી હોય છે. આપણા પૂર્વજો જે બધું કર્યું હોય એને આપણે નોર્મલી ફોલો કરતા હોઈએ છીએ ને, એ જ પ્રમાણે તો આ બધી આપણી કૌટુંબિક પરંપરાઓ ચાલતી હોય છે. આપણે કહીએ છીએ ને કે ના ના, એ તો અમારે કુટુંબની બહુ ચાલતા ઘણા વર્ષોથી ચાલતી પરંપરાઓ છે, મારા બાપ દાદા અમને કહીને ગયા છે, આવી રીતે આમ છે, આપણે એને જ ફોલો કરીએ છીએ ને. તો અહીંયા અર્જુન પણ જો એવો દાખલો પ્રસ્થાપિત કરશે કે ભાઈ પોતે યુદ્ધ ભૂમિમાં ઉપર અડીખમ ઉભો રહ્યો અને લડ્યો, આવનારા વખતમાં પણ જો એવો કોઈ પ્રશ્ન આવશે કોઈને કે ભાઈ પોતાના સામે જ લડવાનું હોય, તો એ પણ અર્જુનના દાખલા મારફત પોતે એમાં આગળ વધશે. પણ જો એનાથી ઉલટો દાખલો પ્રસ્થાપિત કરશે, તો ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ સાચી રીતે સમાજ અસ્તવ્યસ્ત થશે. એટલે કે આવી રીતે ભગવાન એક સરસ મજાના કુવાના એક્ઝામ્પલ દ્વારા આપણને કહે છે. નાના કુવા એટલે કે શું છે, આપણી બધી નાની નાની જે બધી ભાવનાઓ ને બધું હોય છે આપણે. અને વિશાળ જળાશય એટલે કે એને અર્જુનની સાથે વર્ણવે છે કે આ જે વિશાળ જળાશય તરીકે તું જે દાખલો પ્રસ્થાપિત કરીશ ને, એમાંથી તો બધી આવનારી પેઢીઓને બધું ફોલો કરવાના છે. એવી રીતે તારે એવો દાખલો પ્રસ્થાપિત કરવાનો છે કે ભાઈ આવનારા લોકો એનું સાચું આચરણ કરી શકે. હવે કોઈ કે ના ભાઈ, અમે હું તો બાપ દાદાની બધી કૌટુંબિક પરંપરામાં નથી માનતો, પણ મને કહો કે ભાઈ શાસ્ત્રમાં શું લખેલું છે, વેદોમાં શું લખેલું છે, એને હું ફોલો કરીશ. તેના સંદર્ભમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. અલ્ટિમેટલી વેદોમાં જે રહેલું બધું જ્ઞાન જે છે એ શેના વિશેનું જ્ઞાન છે, તો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ વિશે જાણવું. અને એ જાણવાનું મેઇન તાત્પર્ય શું છે કે ભાઈ આપણે ભગવાનના નિત્ય દાસ છીએ અને ભગવાનને આપણે સેવા કરવી, ભગવાનની ભક્તિ કરવી આપણો સનાતન ધર્મ છે. આજ તો બધું વેદોમાં રહેલું છે ને. એટલે જો વેદોને પણ જો કોઈ ફોલો કરશે, માની લે તને નહીં ફોલો કરે, તો પણ એમાં પણ એ જ લખેલું છે ને.
એટલે કે આ રીતે બંને રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કૌટુંબિક પરંપરાઓને જે તારો પ્રશ્ન જે છે એ આવનારી પેઢી કાં તો દાખલો પ્રસ્થાપિત પ્રમાણે ફોલો કરશે કાં શાસ્ત્રને ફોલો કરશે. અને બંનેનો સાર તો એક જ થયો આપણે, કારણ કે તું જે અત્યારે દાખલો પ્રસ્થાપિત કરીશ યુદ્ધ લડીને, એ પણ તો વેદોમાં જ લખેલું છે. આપણે આપણો નિત્ય દાસ તરીકે આપણો સ્વધર્મ નિભાવવાનો છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ચોથા પ્રશ્નનો જવાબ આપે છે અને એના સંદર્ભમાં આગળ ઓર હજી બતાવે છે 47મા શ્લોકમાં કે તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તેના કર્મોના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને શું કામે કહે છે? કારણ કે અર્જુનને લાગતું હતું કે માની લો હું યુદ્ધ લડું અને આ બધા માર્યા જશે, એટલે કે હું એના ઉપર આક્રમણ કરીશ અને મારા તીરો અથવા મારા ધનુષ બાણથી એ લોકો માર્યા જશે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને સ્પષ્ટ રીતે કહે છે કે આવી રીતે નહીં સમજતો, ઉભો રહે, આ તારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. એ કહે છે કે તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે, એટલે કે તને તારા ખાલી ગાંડી ઉપર અધિકાર છે, પણ એના ઉપર પછી જે તું બાણ છોડીશ એમ નહીં સમજતો કે તારા બાણને કારણે એ મૃત્યુ પામ્યા છે. આને સમજવા માટે આપણે દાખલો લઈએ. માની લો એક માણસ છે એ 10મા માળેથી પડી જાય છે. આપણે એમ નથી કહેતા કે આત્મહત્યા માટે, પણ માની લો કે એક્સિડન્ટ થયું અને પોતે પડી ગયો. હવે 10મા માળેથી જ્યારે નીચે પડે છે ત્યારે શું થાય છે, એની મનોઅવસ્થિતિ કેવી હોય છે આપણને ખબર નથી. હોઈ શકે પડ્યો ત્યારે ને ત્યારે જ સ્પોટ ડેથ થઈ ગયું હોય અને નીચે ખાલી એનું ડેડ બોડી પડ્યું હોય, અથવા તો એમ બી હોઈ શકે નીચે પડ્યા પછી એનું માથું ફાટી ગયું, લોહી નીકળ્યું અને પોતે મૃત્યુ પામ્યો, અથવા તો એમ બી હોઈ શકે કે નીચે પડ્યા પછી એને હાર્ટ એટેક આવ્યો અને મૃત્યુ પામ્યો, અથવા તો એમ બી હોઈ શકે કે નીચે પડ્યા પછી એને ઘાયલ થયો, હોસ્પિટલમાં લઈ ગયા, સારવાર કરી, પણ પોતે બચી ન શક્યો. વોટ એવર સિચ્યુએશન, કાંઈ પણ થઈ શકે ને. તો અહીંયા પણ તો અર્જુનને જ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જો તું યુદ્ધ લડીશ, તારા ગાંડી ઉપર તારો અધિકાર છે, બાણ છોડ્યા સુધી તારા ઉપર તને અધિકાર છે, પણ પછીથી તું નહીં સમજતો કે તારા બાણથી જ મૃત્યુ પામ્યા છે. હોઈ શકે બાણ એના સુધી પહોંચે બી નહીં, હોઈ શકે બાણથી ઘાયલ થાય, હોઈ શકે બાણથી મૃત્યુ ન પામે, હોઈ શકે બાણ પહોંચે એની પહેલા જ પોતે આઘાતથી પોતે મૃત્યુ પામી જાય, હોઈ શકે અર્જુન ખાલી એની સામે શસ્ત્ર ઉપાડે એનાથી પોતે ડરી જાય અને મૃત્યુ પામે. વોટ એવર ઇટ ઇઝ, કોઈ પણ પોસિબિલિટી થઈ શકે છે ને. આવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તને તારા ગાંડી ઉપર અધિકાર છે, પણ એમ નહીં સમજતો કે જેના પ્રતિ જે ફળ છે એના ઉપર પણ તારો અધિકાર છે. અને સાથે સાથે એ પણ કહે છે કે તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ, એટલે કે પોતાને કરતા માનવાની જરૂર નથી જરાય. આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર ત્રીજા અધ્યાયમાં પણ બતાવશે. અને આમ જોવા જઈએ તો આ શ્લોક આપણે મોરોલેસ જે આપણે આવતીકાલે કર્મયોગ લેશું ને એના સંદર્ભમાં આપણે સારી રીતે કનેક્ટ ઓર કરી શકશું અને આપણે સમજી શકશું કે ભાઈ આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ આપણે પોતાની જાતને કરતા માની બેસીએ છીએ. મારા કારણે થયું, હું હતો એટલે થયું, મેં કર્યું એટલે આગળ વધ્યું ને બધું થયું. આવી રીતે કરતા હોવા પણ આપણે કેળવવાનું નથી. એટલા જ માટે અર્જુનને પણ અહીંયા કહે છે કે પોતાને કર્મના ફળોનું તું કરતા માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. એટલે કે જે તારું કર્મ જે છે, ક્ષત્રિય તરીકે જે તારે કર્મ નિભાવવાનું છે એમાં ન કરવામાં આસક્ત, એટલે કે ભાઈ એમાં કોઈ તારે ઢીલડાલ ન છોડવાની. પૂરેપૂરી તારી લાયકાત, કાબેલિયત, તારી સિદ્ધિ પ્રમાણે તારે 100% તારું આપીને તારે આ યુદ્ધ લડવાનું છે. ઘણા લોકો શું કે ફળમાં આસક્તિ નથી રાખવાની, તો પછી ચાલ ને જેમ છોડું બાણ છૂટી કરી રાખું. એ પણ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે ના, તારે એમાં કોઈ ઢીલડાલ નથી છોડવાની. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એને ચોથો જે પ્રશ્ન હતો એના સંદર્ભમાં જવાબ આપે છે. હવે એનો જે પાંચમો હતો અસમંજસ, એટલે કે ભાઈ પોતે કન્ફ્યુઝન હતો, એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં કહે છે હે કુરુનંદન, જે મનુષ્ય આ માર્ગ પર છે, એટલે કયા માર્ગ ઉપર? નીતિના માર્ગ ઉપર, પોતાના સ્વધર્મના માર્ગ ઉપર, અથવા તો ભગવાનના સૂચવેલા માર્ગ ઉપર, તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. કારણ કે ખબર પડી ગઈ છે કે જીવનનું મૂલ્ય શું છે, જીવનનું લક્ષ્ય શું છે, અને એ જ લક્ષ્ય તરફ પોતે હવે આગળ વધવા માંગે છે. અને જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. આ પણ ભગવાને આપણને પહેલા કહી દીધું કે જે લોકો દ્રઢ નિશ્ચય નથી કેવી રીતે હોય છે, તો કે ભાઈ ઇન્દ્રિય તૃપ્તિ, શરીર સુખ, પછી અલગ અલગ રીતે પોતાને ભોગ પામવા માટે એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. એને ભક્તિ વિશેનું કોઈ જ્ઞાન હોતું નથી અને આવી રીતે એની બધી બુદ્ધિ જે છે વિભક્ત થયેલી હોય છે. કારણ કે આનો કોઈ અંત જ નથી. આજે આની ઈચ્છા થાય, કાલે બીજાની, કાલે ત્રીજી, કાલે ચોથી, પાંચમી, કંઈક ને કંઈક ઈચ્છાઓ થતી જ હોય છે અને એ રીતે એની બુદ્ધિ એમાં પ્રમાણે અલગ અલગ પ્રમાણે વિભક્ત થયેલી હોય છે. તો આ રીતે 5 પ્રશ્નોનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે
અને હવે જે છે અર્જુનનો 54મા શ્લોકમાં પ્રશ્ન આવે છે કે સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા શું, એને કેવી રીતે ઓળખી શકાય અને એનું જીવન આચરણ કેવું હોય છે. તો એના સંદર્ભમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 55મા શ્લોકમાં એનો જવાબ આપે છે કે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. ટાઈમ થઈ ગયો છે પણ 5 મિનિટ હું આપની વધારે લઈશ, કારણ કે કીધું ને કે આ અધ્યાય મોટો છે, આપણે ઘણા અગત્યના શ્લોક આપણે કવર કરવાના છે. તો આઈ હોપ કે બધા મારી સાથે રહેશો 5 મિનિટ. હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે, એટલે કે હવે બધા આ ભોગોમાં પોતે પ્રવૃત્ત થતો નથી, અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું મનમાં કોઈ જાતના રાગ, દ્વેષ, ક્રોધ કાંઈ રહેતું નથી, ત્યારે જ એનું મન વિશુદ્ધ થઈ શકે છે. બાકી નહીં તો એ વિશુદ્ધ મન હોતું નથી. જો મનમાં આવા રાગ, દ્વેષ, ક્રોધ, મોહ, માયા ને બધું આકર્ષણ થયેલું હોય તો આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, એટલે કે પોતે પોતાની સાથે રહે છે, પોતાને આત્મજ્ઞાન કેળવેલું છે અને આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે, ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા આપે છે, અને પછી હજી આગળ 56 થી લઈને 72મા શ્લોકમાં એનું જીવન આચરણ વર્ણવે છે. પણ જેમ મેં કીધું ને, આપણે આમાં અગત્યના શ્લોકો લઈએ છીએ લેવલ 1માં. તમે જ્યારે લેવલ 2માં આવશો ત્યારે આપણે એકો એક શ્લોક કવર કરશું, એકો એક શ્લોક ઉપર આપણે ચર્ચા કરશું, એકો એક શ્લોકને આપણા પોતાના જીવનમાં પ્રેક્ટિકલી રીતે આપણે દાખલાના સંદર્ભમાં સમજશું, અને આવી રીતે આપણે આપણી આધ્યાત્મિક જર્ની આગળ વધારશું. આ બધાને ફરીથી વિનંતી, ક્વિઝ રેગ્યુલરલી સોલ્વ કરતા રહેજો અને સર્ટિફિકેટ મેળવજો, અને આગળની યાત્રામાં આપ જોડાયેલા રહેજો, કે જેથી કરીને આપણે આનો સરસ મજાનો આખો જે અભ્યાસ છે ને કોર્સના રૂપમાં છે. આ કોઈ પ્રવચન નથી, જે મેં ગઈકાલે જ કીધું હતું, કોઈ ભાષણ નથી. આપણે કોર્સના રૂપમાં આપણે આમાં આગળ વધવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સ્થિત પ્રજ્ઞ માણસની વ્યાખ્યા આપે છે, અને એના સંદર્ભમાં 2 શ્લોક આપણે ઇમ્પોર્ટન્ટ આપણે લઈ લઈએ કે ભાઈ કેવી રીતે માણસને ગુસ્સો થાય છે, અને ગુસ્સો આવે છે તો કેવું આપણું પતન સર્જે છે. તો 62 અને 63મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આખી પ્રક્રિયા સમજાવે છે. આપણે શ્લોક લઈ લઈએ, પછી એક પિક્ચર દ્વારા આપણે એ પણ સમજી લેશું. તો ઇન્દ્રિય વિષયનું ચિંતન કરવાથી, કન્ટિન્યુઅસલી યાદ કરવાથી મનુષ્યને તેમાં આસક્તિ થાય છે, અને આવી આસક્તિથી કામના ઉત્પન્ન થાય છે, અને કામનાથી ક્રોધ ઉદ્ભવે છે. પછી આગળને 63મા શ્લોકમાં આપણને કહે છે કે ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે, અને મોહથી સ્મરણ શક્તિનો વિભ્રમ થાય છે. જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે ત્યારે બુદ્ધિ નષ્ટ થાય છે, અને બુદ્ધિ નષ્ટ થવાથી મનુષ્ય સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. હવે આ 2 શ્લોકમાં જે ભગવાને બતાવવા માંગે છે ને, આપણે એક પિક્ચર દ્વારા સમજી લઈએ શોર્ટમાં, કે કેવી રીતે આપણને આ જે ક્રોધ આવે છે આપણું વિનાશ સર્જે છે. તો સૌથી પહેલા તો શું, આપણા ઇન્દ્રિય ઘટો, એટલે કે અલગ અલગ આપણા જે બધી જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો છે, આપણે કોઈક ચીજ જોઈએ એટલે આપણને આકર્ષણ થાય. કોઈક વિશે આપણને કોઈક વાત કરે એટલે આપણને થાય, અચ્છા એને આમ કર્યું, આવી રીતે આમ કર્યું, એને આમ કરવું હતું, એને આમ નહોતું કરવું, એને આમ કર્યું, આ બધું થાય આપણને. અથવા તો કોઈ ચીજ આપણે ખાઈએ પીએ તો આપણને ઈચ્છા થાય, કોઈ વર્ણવે તો, જગ્યા વિશે વર્ણવે તો, એટલે કંઈક ને કંઈક આપણી રીતે ઇન્દ્રિયો ઘટકો દ્વારા આપણને આવા બધા મોહ માયાના આકર્ષણ કન્ટિન્યુઅસલી આપણને પ્રેરિત કરતું હોય છે. હવે એ ચીજને જો આપણે ત્યાં ને ત્યાં દબાવી દઈએ ને તો વાર્તા પૂરી થઈ ગઈ. પણ આપણે તો શું, કન્ટિન્યુઅસ, મેં આમ કર્યું હતું ને ઓલા પછી આમ કર્યું, તો એણે કેમ આમ કર્યું, ઓલા આમ કર્યું હતું તો ઓલા આમ કર્યું, આ જગ્યાએ ગયા હતા તો આમ થયું હતું, ઓલા આમ થયું, એટલે કે એના ઉપર કન્ટિન્યુઅસલી આપણે છે ને ચિંતન કરતા હોઈએ છીએ. આપણે એ વાતને ત્યાં ખતમ નથી કરતા, એના ઉપર કન્ટિન્યુઅસલી આપણે ચિંતન કરીએ. અથવા તો જો આવી રીતે આમ નવું વર્ણવેલું છે ને, હવે મારે એ લેવું છે, ઓલાએ લીધું ને મારે પણ આમ મારી ઈચ્છા છે, એટલે કે એના ઉપર ચિંતન કરતા આપણને એના પ્રત્યે પ્રીતિ થાય છે. એટલે કે ઓર ને ઓર એટ્રેક્શન આપણું ગુહ્ય થતું જાય છે આપણે, અને ગાઢ થતું જાય છે. અને આવી રીતે એટ્રેક્શન થાય છે, પછી આપણને વાસના ઉદ્ભવ છે, હવે તો કાંઈ પણ થાય મારે પણ એમ કરવું જ છે, હું પણ આમ કરીશ જ, એટલે કે આવી વાસના ઉદ્ભવે છે. અને એવી રીતે પછી આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને જો પ્રવૃત્ત થયા પછી આપણને થોડી ઘણી સફળતા મળી, બરાબર છે, ટેમ્પરરી સુખ મળ્યું, પણ જો આપણને સફળતા ન મળી તો આપણને ક્રોધ આવે છે, ગુસ્સો આવે છે. મેં તો મારા બધા પ્રયત્નો કર્યા, આમ કર્યું તેમ કર્યું, પણ ઓલા આમ કર્યું એટલે આમ ન થયું, આ આમ કર્યું એટલે આમ ન થયું, એટલે આવી બધી ભ્રાંતિ મનમાં ઉદ્ભવે છે. એટલે કે કહે ને કે બ્લેમ એક્સક્યુઝ ગેમ શરૂ થઈ જાય છે. એટલે કે આવી રીતે આપણે એકબીજાને દોષ આપીએ છીએ, અથવા તો કંઈક બહાના ગોતીએ છીએ. અને આવી રીતે જ્યારે આપણી મનસ્થિતિ હોય છે ત્યારે આપણી યાદ શક્તિની અસ્વસ્થતા, આપણે બધું ભૂલી જઈએ છીએ કે ભાઈ આપણે પાસ્ટમાં પણ આવા બધા ક્યારેક કર્યું હશે, તેમાં આપણને કેવી રીતે ભોગવવું પડ્યું હતું, અને ફરીથી પાછું એમાં જ આપણે પ્રવૃત્ત થઈએ છીએ. ન કરવાનું કરીએ છીએ, ન બોલવાનું બોલીએ છીએ, ન આચરણ કરવાનું આપણે કરીએ છીએ. આપણે આવી રીતે આપણી જ્યારે મનસ્થિતિ આપણે પોતે ગુમાવી બેસીએ છીએ, અને એ રીતે આપણી બુદ્ધિની હાનિ થાય છે. અને આ રીતે જ્યારે બુદ્ધિની હાનિ થાય તો ડેફિનેટલી આપણો વિનાશ જ ઉતરવાના છે. એટલા જ માટે કહે છે કે ભાઈ
પતિત થાય છે ભગવાન શ્રી કૃષ્ણ. તો આ બધાનું કારણ જો આપણે શું થયું કે સૌથી પહેલા જે આપણે બધી ઈચ્છાઓ કેળવી નહીં, હવે ઈચ્છા જ ન કેળવીએ ને તો વાર્તા પૂરી. અને માની લો ઈચ્છા કેળવી બી લીધી તો આપણે એનું ચિંતન નહીં કરવાનું, બહુ વિચારવાનું નહીં એના વિશે. ઠીક છે, હશે, એને જેમ કર્યું એમ જેમ થશે, બધું આવું બધું ચિંતન બી ન કરીએ ને તો પણ આવા બધા આપણને ક્રોધમાંથી આપણે બચી શકીએ છીએ. આ રીતે બે મહત્વના શ્લોક આપણે જોયા 62 અને 63માં શ્લોકમાં. આપણે જોઈએ કે આ બીજા અધ્યાયમાં જે ગીતાનો સાર છે, અર્જુનના પ્રશ્નો દ્વારા, એટલે કે કરુણાના સંદર્ભમાં ભગવાન આપણને આત્મજ્ઞાન આપે છે, આનંદ નથી એના સંદર્ભમાં ભગવાન આપણને સ્વધર્મ વિશે સમજાવે છે, અને પાપ પ્રતિક્રિયા વિશે આપણને કહે છે કે નિષ્કામ કર્મયોગ અથવા બુદ્ધિ યોગમાં આપણે આગળ વધવું જોઈએ, અને કેવી રીતે આપણે પોતાને કરતા ન માનવું જોઈએ એ પણ આપણને બતાવે છે. કૌટુંબિક પરંપરાઓના સંદર્ભમાં ભગવાન આપણને કહે છે આ ત્રિગુણી માયાથી આપણે પરે થવાનું છે, અને અનિર્ણાયકતાની સામે ભગવાન આપણને કહે છે કે સ્થૂર બુદ્ધિ વાળો અથવા સ્થિર પ્રજ્ઞ વાળું માણસમાં આપણે થવાનું છે. અને જ્યારે પછી અર્જુનનો પ્રશ્ન આવે છે કે સ્થિર પ્રજ્ઞ મનુષ્યના લક્ષણો અને જીવન આચરણ વિશે ભગવાન દ્વારા જવાબ, એટલે કે એની વ્યાખ્યા આવે છે અને જીવન આચરણ વર્ણવે છે. તો આ રીતે આપણો અહીંયા બીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે, અને એનું ટેક અવે તરીકે આપણે કહી શકીએ કે ભાઈ આપણી સાચી ઓળખ શું છે, તો કે આપણે આ શરીર છે જ નહીં, આ શરીર તો ટેમ્પરરી છે. આપણી સાચી ઓળખ શું છે, તો કે ભાઈ આપણે આત્મા છીએ, ભગવાનના અંશ છીએ આપણે, અને આપણા હૃદયમાં સ્થિત છે. અને આત્મા કેટલો નાનો છે જે આપણે શાસ્ત્રમાં વર્ણવેલું છે કે ભાઈ આપણા વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેટલો નાનો છે, જે શ્વેતાશ્વતર ઉપનિષદમાં કહેવામાં આવેલું છે, અને મુંડક ઉપનિષદમાં પણ કહેવામાં આવેલું છે. અને કૃષ્ણ માટે કરેલી કોઈ પણ નાની સેવા પણ ક્યારેય નકામી થતી નથી. એટલે કે એકવાર આપણે જો આધ્યાત્મિક જર્નીમાં આગળ વધીએ, કમ વોટ મેં, ગમે તે પ્રોબ્લેમ આવવાના જ છે, બધાને ફેસ કરવાના છે. ભગવાનને ખરે એટલી પ્રાર્થના કરવાની, ભગવાન મને આ માર્ગ નહીં છોડાવતો, બસ આ માર્ગમાં મને ઓર આગળ ને આગળ વધાર, બસ એ જ આપણે કરીએ તો ભગવાન પણ આપણી સાંભળે છે ને આપણો હાથ પકડે છે. એટલે કે આમાં કોઈ જાતનો ઘટાડો નથી, કોઈ જાતની ક્ષતિ નથી, બાકી બધું તો અહીંયા જ રહી જવાનું છે, અને આ જ ચીજ આપણી સાથે આવવાની છે. આવી રીતે આપણો અહીંયા બીજો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ વચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વેને. મેં આપનો 5 થી 7 ટાઈમ વધારે આપેલો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો